राधा कृष्ण प्राण मोरा जुगल किशोर। कालिंदीर कूले केली कदंबे रवाना रतन बेदीर उपार बसबो जन। राधा कृष्ण प्राण मोरा जुगल किशोर। श्याम गौरी अंगे दिबो चंदनेर गंधा। श्याम गौरी अंगे दिबो चंदनेर गंधा। चामर ढुलाबो कोबे हेरी मुख चंद्र। राधा कृष्ण प्राण मोरा जुगल किशोर। राधा कृष्ण प्राण मोरा जुगल किशोर। गाथिया माला तीर माला दिबो दोहार गले। गाथिया माला तीर माला दिबो दोहार गले। अधरे तुलिया दिबो कपूर तंबूले। राधा कृष्ण प्राण मोरा जुगल किशोर। ललिता विशाखादि जत सखी वृंद। ललिता विशाखादि जत सखी वृंद। अज्ञाय कोरिबो सेवा चरणारविंद। राधा कृष्ण प्राण मोरा जुगल किशोर। श्री कृष्ण चैतन्य प्रभो दासरनुदास। श्री कृष्ण चैतन्य प्रभो दासरनुदास। सेवा अभिलाष कोरे नरोत्तम दासा। राधा कृष्ण प्राण मोरा जुगल किशोर। जीवने मरने गति और नाही मोर। राधा कृष्ण प्राण मोरा जुगल किशोर। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। राधा कृष्ण प्राण मोरा जुगल किशोर। राधा कृष्ण प्राण मोरा जुगल किशोर। जुगल किशोर जुगल किशोर। हरे कृष्णा सर्वे ने। हरे कृष्ण माताजी। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण। तो आ આપણું ઇસ્કોન પરિવારનું ખૂબ સુંદર ભજન છે અને નરોત્તમ દાસ જે આચાર્ય જે છે ગુરુ ગોસ્વામી જે થઈ ગયા એમને આ લખેલું છે સુંદર ભજન। તો એમના શબ્દો છે આ બેંગોલી ભજન છે અને શબ્દો જે છે બેંગોલી છે। આપણા જે શ્રીલા પ્રભુપાદ જે છે એ બેંગોલી કમ્યુનિટીથી હતા અને આ બેંગોલીમાં ભજન રચાયેલું છે। નરોત્તમ દાસ ગોસ્વામી જે છે આચાર્ય એમને આ રચેલું ભજન છે। ખૂબ સુંદર છે, એના શબ્દો બી સુંદર છે, ભાવવાળા છે
તો ગાવાનું મન થઈ જાય એવા શબ્દો હતા. ખૂબ સુંદર. હરે કૃષ્ણ. સર્વેને 4 વાગ્યા છે, આપણે મંગલાચરણથી સ્ટાર્ટ કરીએ. તો ઇસ્કોન શ્રી રાધા મંદિર રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન તરફથી હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હરે કૃષ્ણ સર્વેને. આપણે મંગલાચરણથી સ્ટાર્ટ કરીએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. ઓકે, તો આજનો જે અધ્યાય છે, અધ્યાય 4 દિવ્ય જ્ઞાન. તો દિવ્ય જે શબ્દ છે, આજે જે અધ્યાય જે આપણો છે એનું નામ છે દિવ્ય જ્ઞાન. તો આમાં જે ભગવાને દિવ્ય જ્ઞાન આપ્યું છે, રહસ્ય જે છે એ દિવ્ય કહેવાય. આપણને દિવ્યનો અર્થ ખબર છે. કોણ કહેશે દિવ્યનો અર્થ શું થાય? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. દિવ્ય એટલે શું? નવા પાર્ટિસિપન્ટ્સ માંથી પ્લીઝ બધા આવો આગળ બોલવા માટે. હરે કૃષ્ણ. આ આપણો ઇન્ટરેક્ટિવ ક્લાસ છે, તો થોડું મજા આવશે. આપણે બધા વાતો કરશું તો સાથે સાથે. હરે કૃષ્ણ. ઓકે, જે પાસ્ટ પાર્ટિસિપન્ટ્સ છે બધા, રિપીટર્સ બધા, કોઈને ખ્યાલ હોય દિવ્ય એટલે શું? હરે કૃષ્ણ. અલૌકિક. અલૌકિક, યસ, ખૂબ સરસ. કોણ બોલ્યું? કયા પ્રભુ? હરે કૃષ્ણ. બાલકૃષ્ણ ચોકસી. યસ. ક્યાંથી બોલો છો પ્રભુ? વડોદરાથી. ખૂબ સરસ, ખૂબ સરસ. ઓકે, તો દિવ્ય જ્ઞાન. તો આપણે થોડુંક એક રીકેપ બી લઈ લઈએ. તો આપણે જે ફર્સ્ટ અધ્યાય જોયો તો એમાં અર્જુનના ન લડવાના કારણો હતા. કયા કયા હતા એ પણ આપણે, કોણ કહેશે? અર્જુનના ન લડવાના કારણો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જી હરે કૃષ્ણ. બોલો. હા, પહેલા આપણે નવા કોઈ પાર્ટિસિપન્ટ્સ ને ચાન્સ આપીએ. હેન્ડ રેઝ કરો જેને બોલવું હોય. એક ઝૂમ માં છે ને એપ, પેલું જે માઇક જેવું બટન હશે ને એ તમારે ખોલવાનું રહેશે, તો તમે બોલી શકશો અનમ્યુટ કરીને. હરે કૃષ્ણ. અર્જુનના ન લડવાના કારણો. હરે કૃષ્ણ. જી હરે કૃષ્ણ. બોલો માતાજી. હા, કરુણા, આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાઓ અને અનિશ્ચિતતા.
બરાબર છે. ઓકે, ખૂબ સરસ. ક્યાંથી બોલો છો માતાજી? હું દોહા કતારથી બોલું છું. જય શ્રી ઓ, કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. શું નામ છે માતાજી તમારું? હિના પ્રજાપતિ. જી, ઓકે, ખૂબ સરસ. ઓકે, તો એ પછી આપણે બીજા ચેપ્ટરમાં ભગવાનની વ્યાખ્યા જોયેલી હતી. તો ભગવાનની વ્યાખ્યામાં આપણે કઈ રીતે જોયેલી ભગવાનની વ્યાખ્યા? હરે કૃષ્ણ. યસ, જલ્પા માતાજીનો રેઝ છે હેન્ડ. બીજા પાર્ટિસિપન્ટ્સ માંથી કોણ બોલશે? ભગવાનની વ્યાખ્યા આપણે બે રીતે જોયેલી. તો ભગવાન એટલે શું? ભગવાન કોને કહેવાય અને ભગવાનની અનુભૂતિના તબક્કા કયા? મેં તમને હિન્ટ આપી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નવા પાર્ટિસિપન્ટ્સ માંથી કોઈ બોલો. હેન્ડ રેઝ છે જલ્પા માતાજીનો એક. ઓકે, જલ્પા માતાજી બોલી લો. પેલા 3 તબક્કા છે, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. યસ. અને અને પછી છે સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, જ્ઞાન, જી, ત્યાગ, યસ. ધન જ્ઞાન, અને ત્યાગ અને સંપત્તિ, યસ, શક્તિ. શક્તિ. હા. યસ. ઓકે, ખૂબ સરસ માતાજી, થેન્ક યુ. અને ભગવાન કોને કહેવાય કે જે 6 ઐશ્વર્યો જેનામાં હોય એને ભગવાન કહેવાય. તો આ ભગવાનની વ્યાખ્યા કોણે કરેલી? હરે કૃષ્ણ. પરાશર ઋષિ. પરાશર ઋષિ. યસ. અને કયું પુરાણ હતું? યાદ છે કોઈને? કયા પુરાણમાં હતું? વિષ્ણુ પુરાણ. યસ, ખંડ છઠ્ઠો, અધ્યાય 5મો. યસ, ખૂબ સરસ. વેદ વ્યાસના પિતા પરાશર મુનિ. જી, યસ, ખૂબ સરસ. તો આવી રીતે બોલશું આપણે છે ને આગળ, જેમ જેમ આગળ જઈએ ને એમ પાછળનું ભૂલવાનું નથી. એટલે આપણે આ રીતે થોડું થોડું રિપીટેશન બી કરતા જઈશું કે આપણા માઇન્ડમાં રહે કે હા ભગવાન કોણ છે. આપણે જે વિષયો આપણે એક એક અધ્યાયમાં જે લઈએ છીએ અને શીખીએ છીએ એ આપણે થોડુંક માઇન્ડમાં બેસતા જાય આપણા. એટલા માટે આપણે આ બધા ક્વેશ્ચન આન્સર આપણે થોડા થોડા લઈએ. એ પછી આપણે બીજા અધ્યાયમાં એક મહત્વનો પોઈન્ટ જોયેલો કે જે આપણે આધ્યાત્મિકતામાં ઉપર જવું હોય તો એ મહત્વનો પોઈન્ટ હતો. કયો હતો? હરે કૃષ્ણ. કોણ કહેશે? હરે કૃષ્ણ. માતાજી ફરી વખત રિપીટ કરો ને, સંભળાણું નથી. યસ, બીજા અધ્યાયમાં એક મહત્વનો જે પોઈન્ટ હતો કે જે મેં કીધેલું કે વારે વારે વાગોળવાનો, વારે વારે યાદ કરવાનો અને આપણે આધ્યાત્મિકતામાં જે આપણે ઉપર જઈ રહ્યા છે એની પહેલું પગથિયું છે કે એ પોઈન્ટ કયો હતો? કયો યાદ રાખવાનો છે આપણે? કે આપણે આત્મા માટેનો હતો. કરુણાનો જવાબ આપેલો એમાં ભગવાને. એ પોઈન્ટ કયો હતો? હરે કૃષ્ણ. યસ, જે બી બોલી શકે બધા હેન્ડ રેઝ કરો. ચેટમાં લખી શકતા હોય તો ચેટમાં લખો. ચેટમાં જોઈએ આપણે. યસ, ફટાફટ બોલો તો આપણે આગળ જઈએ. નહીં તો શરણાગતિ. હરે કૃષ્ણ. જી, હરે કૃષ્ણ પ્રભુ. યસ, બોલો. ભગવદ્ ગીતાનો 7મો શ્લોક હતો, સેકન્ડ ચેપ્ટરનો 7મો. યસ, આપણે ભગવાનના શરણમાં આવી જવાનું એમ. રાત્રે તમે સુતા એ બોલીને સુવાનું થયું. યસ, ખૂબ સરસ પ્રભુ. ક્યાંથી બોલો છો? શું નામ છે તમારું? પૂજન રાવલ નામ છે, ફ્રોમ ગાંધીનગર, ગુજરાત. ખૂબ સરસ. આવી રીતે બોલી આપણે વાતો કરશું ને તો થોડીક મજા આવશે. મને પણ મજા આવશે, તમને લોકોને પણ મજા આવશે. અને એક બીજો જે પોઈન્ટ હતો એ હતો કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. અને આપણું કદ કેટલું હતું? આપણું કદ કેટલું છે? વાળની ટોચના 10,000 ભાગ છે. યસ, ખૂબ સરસ. ઓકે, તો આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. અને આપણું કદ કેટલું છે? વાળના જો એક વાળ લઈએ અને એનો જે ટોચ હોય એનો જે 10,000મો ભાગ હોય એટલું આપણું કદ છે. એકચ્યુઅલ આપણું કદ જે આપણે હાઈટમાં માપીએ છીએ એટલું છે નહીં. આપણું કદ આ કહેવાય. હું આવી રીતે છે ને કોઈ પ્રશ્ન પૂછતી રહીશ. તમારે જો પેનમાં નોટ ડાઉન કરવું હોય ને તો કરતા રહો. આપણે આગળ બી આવા થોડા ક્વેશ્ચન કરશું ને તો આપણે થોડુંક બધું આપણે મગજમાં રહેશે. આપણને ધ્યાન રહેશે કે આપણે આ વિષયો આપણે ભણ્યા છે, એટલે આપણે ધ્યાન કર્યા છે આ અધ્યાયમાં આ બધા. એ પછી આપણે ભગવાનને માધવ કીધા છે. તો કેમ માધવ કેમ કીધા છે? હરે કૃષ્ણ. માધવ કીધા ભગવાને. અર્જુને ભગવાનને માધવ કહીને સંબોધન કર્યું હતું. માધવ કેમ કીધેલા?
જલ્પા માતાજી, જિગ્નેશ પ્રભુ, હરે કૃષ્ણ. રિપીટર્સ બોલો બોલો. માધવ. શ્રી લક્ષ્મીજીના પતિને યસ એટલે માધવ કહેવાય છે. યસ, ખૂબ સરસ. પાપનો જવાબ આપ્યો ભગવાને. એમાં ભગવાને કીધું અને અર્જુને કીધું કે ભાઈ મારા માટે દુર્ભાગ્ય આવશે હું જો આટલા બધા માણસોને હણીશ તો, એટલા માટે એ વખતે ત્યારે અર્જુનજીએ ભગવાનને સંબોધન માધવ તરીકે કર્યું હતું, કેમ કે ભગવાન જે છે એ લક્ષ્મીજીના મતલબ લક્ષ્મીજી એમના સહચરી છે, એટલે માધવ એટલે લક્ષ્મીજીના પતિ, એટલે એ રીતે માધવ. પછી મધુસૂદન પણ કીધેલા છે, કેશવ કીધેલા છે. આપણે એક શ્લોકમાં કેશવ પણ આવ્યું હતું. કેશવ શેના માટે કીધેલા છે? ભગવાનને સંબોધન કેશવ તરીકે કરે છે, કેમ? કેસી નામના રાક્ષસ. યસ, ઓકે, ખૂબ સરસ. તો આપણે થોડુંક રીકેપ શોર્ટમાં જોઈ લઈએ, પછી ફટાફટ આગળ જઈએ, કેમ કે આજે બી થોડુંક સમજાવવાનું વધારે છે. કાલે મને બહુ બધા મેસેજો આવ્યા કે તમે થોડો ટાઈમ વધારે લો અને પણ અમને ગીતા હવે સમજાઈ રહી છે, અમને સમજ પડે છે, તો તમે વધારે ભલે ટાઈમ લાગે પણ કે તમે સરસ રીતે સમજાવો અમને. એ બધું વાત બરાબર છે બધાની. હું બધાને તહે દિલથી આભાર માનું છું. તમારા બધાના ઘણા મેસેજો આવ્યા કે ગીતા સમજાઈ રહી છે. તો આ જે ભગવાનની કૃપા છે તમારા બધાની ઉપર કે આ તમને ગીતા સમજાઈ રહી છે. અને આ જે સુકૃતિ હોય ઘણા વખતની, આપણે સુકૃતિ એટલે કે અજ્ઞાત અને જ્ઞાત સુકૃતિ. હવે સપોઝ આપણે માનીએ કે જે સુકૃતિ એટલે કે આપણે કોઈ ભક્ત હોય અને એમના ત્યાં ભગવાનની સેવા થતી હોય અને જે પ્રસાદ હોય, પ્રસાદ બનાવીને ધરાવતા હોય, અને એ જે ધરાવેલો પ્રસાદ આપણને ક્યાંકથી મળ્યો અને આપણે ખાધો, તો એ આપણી એક અજ્ઞાત સુકૃતિ થઈ ગઈ કે એ પ્રસાદ ખાવાથી આપણી ચેતનામાં શુદ્ધતા આવી અને આપણે થોડુંક આપણે આધ્યાત્મિકતા તરફ આપણી જે પ્રગતિ છે એ પણ, એટલે એ અજ્ઞાત સુકૃતિ થઈ ગઈ. પછી જે છે કે જ્ઞાત સુકૃતિ, તો તમે જે જાણીને જે ભગવાનના કર્મ કરો છો એ તમારી જ્ઞાત સુકૃતિ થઈ ગઈ. પણ આવી અજ્ઞાત સુકૃતિ કે તમે રસ્તામાં જતા હોય, કોઈ મંદિર, જે રસ્તામાં કદાચ મંદિર આવ્યું અને મંદિરમાં કીર્તન થતા હોય ને એ અવાજ તમારા કાને પડ્યો ભગવાનનો, તો એ તમારી અજ્ઞાત સુકૃતિ થઈ ગઈ. એટલે આવી જે સુકૃતિઓ તમારી ભેગી થયેલી હોય, તમારા પુણ્ય કાર્યો હોય, પૂર્વ જન્મના કોઈ કર્મો હોય, તો આ જે બધા કર્મો ભેગા થાય ત્યારે તમને આ ભગવદ્ ગીતાને જાણવાની અને સમજવાની ઈચ્છા થાય, તો આ બધી સુકૃતિઓ કહેવાય. તો આ જે સુકૃતિ છે, હું તો ખાલી નિમિત્ત માત્ર છું. તમે બધાએ મને સરસ રીતે મેસેજ કર્યા કે તમે અમને વધારે સારી રીતે સમજાવો, હજી તમે ટાઈમ લો વધારે, અમને કંઈ વાંધો નથી. પણ આપણે 1 કલાકનો જે વર્ગ છે તો પણ અડધો કલાક વધારે આપણે લઈ રહ્યા છીએ. તે છતાં બી હું મારી પૂરી કોશિશ કરીશ અને હું તહે દિલથી તમારા બધાનો હું આભાર માનું છું. હું ખાલી નિમિત્ત માત્ર છું. હું આ જે ગુરુઓ, આચાર્યો અને આ જે ભગવાનના શબ્દો છે એ હું તમને ફોરવર્ડ કરી રહી છું. અને આ હું ખાલી નિમિત્ત માત્ર છું. હું આ સેવા કરી રહી છું. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર મને મેસેજ કરવા બદલ. તો આપણે આગળ જઈએ. આપણે શોર્ટ રીકેપ લઈ લઈએ. શોર્ટ રીકેપમાં આપણે ફર્સ્ટ અધ્યાયમાં આપણે ન લડવાના કારણો જોયા. અર્જુન બેસી જાય છે ગાંડીવ ધનુષ્ય મૂકી અને કે ન લડવાનું કે છે ને ન લડવાના કારણો આપે છે ભગવાનને. એ પછી બીજા અધ્યાયમાં જે ભગવાન જે છે એ કરુણા, પાપ અને એના જવાબો આપે છે ભગવાન. અને કરુણા માટે ભગવાન કે છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. અને આપણે જે છીએ આત્મા, આપણે આત્માઓ એટલે કે જીવાત્માઓ. અને ભગવાન છે એ સુપર સોલ છે. આપણે જે છીએ એ સોલ છીએ એટલે કે અણુ આત્મા છીએ. અને ભગવાન જે છે એ વિભુ આત્મા કહેવાય. તો આ રીતે ભગવાને જવાબ આપ્યો કરુણાનો, અને કરુણામાં સમજાવ્યું કે ભાઈ હિંસા પણ જરૂરી છે. અને આ જે કૌરવોને પાઠ ભણાવવાનો હતો એના માટે કરુણાનો જવાબ ભગવાને શરીર નથી, આત્મા છીએ આપણે. અને આપણે પહેલા પણ હતા, અત્યારે પણ છીએ ને પછીથી પણ રહેવાના છીએ. તો આ એક પોઈન્ટમાં એ આપણે સમજવાનું છે કે ભગવાન છે અને આપણે જીવાત્માઓ પહેલા પણ હતા, અત્યારે પણ છીએ ને પછી પણ રહેવાના છીએ. એટલે આપણું એક અલગ અસ્તિત્વ છે. જે ઘણા અત્યારે ધર્મ સંસ્થાઓ આપણે જ ભગવાન છીએ, આપણે જ ભગવાન છીએ, એ જે છે એ અહીંયા ભગવાને એ વ્યાખ્યાને અહીંયા ટોટલી અહીંયા જે સાબિતી છે એ લાયસન્સ આપી દીધું છે શ્લોકોમાં કે ભગવાન છે. આજના અધ્યાયમાં પણ ભગવાનની જે વ્યાખ્યા છે આપણે સરસ રીતે સમજીશું. એ પછી પાપનો જવાબ આપ્યો ભગવાને કે ભાઈ તું મારા માટે કર્મ કર
તો હું તને પાપમાંથી મુક્ત કરીશ, તારે આ મારા માટે યુદ્ધ લડવાનું છે. કેમ કે ભગવાનની ઈચ્છા હતી યુદ્ધ લડવાની. અર્જુન તો ના પાડતો હતો. એ અર્જુનજી જે હતા એ શરીરની ઈચ્છાઓ માટે થઈને એ ના પાડતા હતા કે ભાઈ હું આ સગાવાલાને મારીશ, મારા ભાઈ ભાંડુઓ છે, મારા સગાવાલાઓને હું હણીશ તો મને એનું પાપ લાગશે. તો એ રીતે ભગવાને પાપનો પણ જવાબ આપ્યો. એ પછી બીજા બધા પણ ભગવાને જવાબો આપ્યા. સકામ કર્મ માટે આપણને સમજાવ્યું, અને સકામ કર્મમાં એમ સમજાવ્યું ભગવાને કે ભાઈ ભોગ અને ઐશ્વર્યમાં તું રચ્યો પચ્યો રહીશ અને મારામાં મન નહીં લગાવે તો તું તારું પતન થશે. અને એ પતન જો થશે તો તું આપણે જે 84 લાખ યોનિઓ જે ભગવાને બનાવી છે તો એમાં આપણે જવાની તૈયારી રાખવાની. તો એ જે સકામ કર્મ માટે આપણને સમજાવ્યું. અને સાચી બુદ્ધિ કોને કહેવાય? જો આપણે ભગવાનમાં મન લગાવીએ તો આપણી બુદ્ધિ જે છે એ વિકસિત થાય, અને એ વિકસિત થઈ અને મન અને ઇન્દ્રિયોને કંટ્રોલ કરે, અને એ ઇન્દ્રિયોને કંટ્રોલ આપણે કરી શકીએ અને ભગવાનમાં મન લગાવી શકીએ તો એને સાચો બુદ્ધિયોગ કહેવાય. અને એ બુદ્ધિયોગ ભગવાને સમજાવ્યો. એ પછી આપણને ભગવાને સમજાવ્યું ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ. અર્જુનજીએ શરણાગતિ સ્વીકારી ભગવાનની, અને ભગવાને ગુરુ પદ જે સ્વીકાર્યું તો એ આપણે જોયું. તો આપણે અને હવે ત્રીજા જે અધ્યાય છે એમાં ભગવાને કર્મ માટે સમજાવ્યું કે ભગવાન માટે આપણે જે કંઈ પણ કર્મ કરીશું તો એ અકર્મ કહેવાશે. અને વિકર્મ, કર્મ, અકર્મ એ બધા કર્મના આપણે પ્રકારો સમજ્યા. અને આપણે એક બીજા અધ્યાયમાં એ પણ સમજેલા કે ભાઈ સ્વલ્પ મપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત, કે મારા માટે તું કંઈ પણ નાની સેવા પણ કરીશ તો તને એ ભયમાંથી તમે મુક્ત થશો. તો આપણે એ પણ સમજ્યા કે ભગવાન માટે નાનામાં નાની કરેલી સેવા પણ ભયમાંથી આપણને મુક્ત કરે છે. તો આ રીતે આપણે એક ભગવાન માટે જો આપણે આપણા ગુજરાતીઓના ઘરમાં સેવા પૂજા ને બધું થતું હોય પણ ન થતું હોય તો એક ભગવાનનો ફોટો પણ નાનો રાખો. તમે દૂધ ધરાવો, ફ્રૂટ ધરાવો, ભગવાનની કંઈ પણ સવારે ઉઠો ને તો પહેલા ભગવાનનું મોઢું જુઓ. તો આ રીતે ભગવદ્ ગીતા વાંચો, ભાગવતમ વાંચો. અત્યારે તો આપણે ગુજરાતીમાં ભાગવતમના ક્લાસ પણ ચાલુ થયા છે અને હજી શરૂઆત જ છે. તો બધા પાઠ લો. આપણે એની લિંક પણ મૂકીશું. તો આ રીતે જે છે એ આપણે ભગવાનના કર્મ કરીશું તો આપણી બુદ્ધિ જે છે એ આપણી જે ચેતના જે છે એ શુદ્ધ થશે. અને એ રીતે કર્મના પ્રકારો બતાવ્યા 1, 2 ને 3 અધ્યાયમાં. અને ત્રીજા અધ્યાયમાં આપણે એ પણ જોયું કે જે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો જે છે એ કામના નિવાસ સ્થાનો છે. કામ એટલે ઈચ્છા, અને સકામ કર્મ એટલે શું કે ભાઈ આપણે જે શરીર માટે થઈને આપણે જે ભોગો ભોગવવા માટે થઈને આપણે જે કર્મો કરીએ છીએ એને સકામ કર્મો કહેવાય. તો એ સકામ કર્મ આપણે સકામ કર્મ નથી કરવાના. આપણે ફળની ઈચ્છા નથી રાખવાની. આપણે કોઈ પણ જે પણ કંઈ કર્મ કરીએ એમાં સેન્ટરમાં આપણે ભગવાનને રાખવાના છે, એવું ભગવાને આપણને સમજાવ્યું. તો આજે આપણે જોઈએ તો આજનો જે ચોથો જે અધ્યાય છે એનું નામ છે દિવ્ય જ્ઞાન. તો આજે ભગવાન શું કે છે આપણને? તો ભગવાન કે છે કે ઇમમ વિવસ્વતે યોગમ પ્રોક્તવાનઃ મવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુરીક્ષ્વા કવે બ્રવીત. પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો, અને વિવસ્વાને માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો, અને મનુએ વળી આ ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો. જો આપણે પહેલા પણ વાત થઈ હતી કે આ જે ભગવદ્ ગીતા જે છે એ ભગવાને પહેલા પણ કહેલી છે, પણ એ જે ગીતાનું જ્ઞાન જે છે એ કાળ પરંપરામાં જે છૂટી ગયું વચ્ચે, અને એ પરંપરા તૂટી ગઈ, અને એ જ્ઞાન પછી ભગવાને અર્જુન દ્વારા આપણને આપ્યું. તો આ જે જ્ઞાન જે છે ભગવદ્ ગીતાના જ્ઞાનને ભગવાને શું કીધું છે અહીંયા? યોગ. ઇમમ વિવસ્વતે યોગમ, યોગ કીધો છે. અને યોગ એટલે આખી ભગવદ્ ગીતામાં તમે જોશો તો ભગવાન કહેશે કે તું મારા શરણમાં આવ. પ્રપન્નમ, પ્રપદ્યતે, એ બધા શબ્દો. પછી મામ શબ્દ પણ ભગવદ્ ગીતામાં કેટલી વાર ભગવાને રિપીટ કર્યો છે. એટલે મામ જે છે એટલે કે તું મારા શરણે આવ, મારી શરણાગતિ લે અને મને ભજ. એટલે આ રીતે મામ શબ્દ બહુ વાપર્યો છે. એટલે આજે આખું જે ભગવદ્ ગીતા છે એ જે છે એ આખું ભગવાન સાથેનું જોડાણ આપણે કેવી રીતે કરવું ને એનું આખું વિજ્ઞાન છે. અને આ વિજ્ઞાનને ભગવાને યોગ કીધો છે. તો આ યોગ એટલે કે ભગવાન સાથેનું જોડાણ. તો આ યોગનું જે યોગ જે છે, યોગનું વિજ્ઞાન
એ ભગવાને સૂર્ય ભગવાનને પહેલા કહેલી હતી અને આ સૂર્ય ભગવાને એ પછી એમના માનવોના પિતા મનુને આપી અને એ મનુ એ જે છે એ ઈક્ષ્વાકુને આપી. તો આ ઈક્ષ્વાકુ જે છે એ ઈક્ષ્વાકુ એટલે કે રઘુવંશ જે રઘુવંશ કુળમાં જે રામ ભગવાન અવતારાયા હતા એ ઈક્ષ્વાકુ રાજા, ઈક્ષ્વાકુ એટલે કે રાજા છે ઈક્ષ્વાકુ, અને આ જે રામ અવતાર થયો એમાં એ રાજા તરીકે હતા. એક તો આપણે એ પણ જોઈએ. અને આ જે બીજો શ્લોક છે એમાં એવમ પરંપરા પ્રાપ્ત મિમમ રાજર્ષયો વિદુહુ સકાલે નેહ મહતા યોગે નષ્ટ પરંતપ. એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું, પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. તો હવે આ ભગવાન જે આ બધું જ્ઞાન આ આપણને એમ થાય કે આ ભગવાન શું કહી રહ્યા છે કે ભાઈ આ બધું આ બધી વંશાવલી કેમ એમને ચાલુ કરી, કે આ કેમ આ જ્ઞાન મેં તને આપ્યું. ભગવાન આગળ બી કહેશે કે આ મેં જ્ઞાન કેમ આપ્યું. તો આ જે પરંપરા આ એવમ પરંપરા જે શબ્દ છે ને એ બહુ મહત્વનો છે કે પરંપરા એટલે કે પહેલા સૂર્ય ભગવાનને ભગવાને કહી ભગવદ ગીતાનું આ જે જ્ઞાન આપ્યું એ સૂર્યદેવને આપ્યું. એટલે એમાં એવું છે કે જે બધા જે બ્રહ્માંડો છે, ગ્રહો છે, એના એક અધિષ્ઠાતા દેવો હોય છે અને એ અધિષ્ઠાતા દેવો એ જે ગ્રહોની જે પ્રજાને જે હોય અને જે બ્રહ્માંડ અને અથવા તો પૃથ્વી જે હતી એટલે એ આપણે વૈદિક કાળમાં આપણે જાણ્યું હતું કે ભાઈ વૈદિક કાળમાં એવું હતું કે જે રાજ્ય હોય એ રાજા જે આખી પૃથ્વીના સમ્રાટ કહેવાતા અને પૃથ્વી ઉપર રાજ્ય કરતા. તો એ રીતે આ જે સૂર્ય જે છે એ સૂર્યલોક જે એમાં એનું અધિષ્ઠાતા અને અધિષ્ઠાન કરતા એટલે કે એ ત્યાં સૂર્યલોકમાં એમનું રાજ્ય સંભાળે. એટલે આપણે જેમ કેવું કે વડાપ્રધાન હોય અને આખા દેશનું વડાપ્રધાન પદ સંભાળતા હોય, પછી અલગ અલગ મિનિસ્ટ્રી આપેલી હોય બધા અલગ અલગ નેતાઓને, એવી રીતે બધા ગ્રહોના એક અધિષ્ઠાતા દેવતાઓ છે. અને એ દેવતાઓ માટે અને આવા અને બીજું શું કીધું ભગવાને કે રાજર્ષિઓ. તો જે આ રાજર્ષિઓ એટલે કે રાજાઓ, અને રાજાઓ કેવા પણ ઋષિઓ જેવા. તો એ વખતે રાજાઓ કેવા હતા, બધા જ્ઞાની હતા. અને એ વખતે તો ભગવાને કેવી વર્ણાશ્રમની જે વ્યવસ્થા કરેલી હતી 4 આશ્રમોની. તો પહેલા તો રાજાઓ જે છે બ્રહ્મચર્ય એટલે કે વેદોનું ને શાસ્ત્રોનું જ્ઞાન લેતા. બ્રહ્મચર્ય એટલે શરૂઆતના જન્મથી લઈને જે 25 વર્ષ કહેવાય એ આ વેદોનું જ્ઞાન લેવામાં ભણાવવામાં ગુરુકુળમાં આ બધું જ્ઞાન આપવામાં આવતું. એ પછી એમનો ગૃહસ્થાશ્રમ ચાલુ થાય અને એ ગૃહસ્થાશ્રમ પછી વાનપ્રસ્થાશ્રમ અને પછી સંન્યાસ આશ્રમ આવે. એટલે એ જે રાજાઓ હતા એ ગૃહસ્થાશ્રમમાં અને આ જ્ઞાન શાસ્ત્રોનું લઈ અને આ જે ભક્તિનું સાયન્સ છે એ લઈ અને પોતે જ્ઞાની થતા અને એ પછી જે પ્રજાનું રક્ષણ કરતા અને જે સમાજમાં જે કાયદા વ્યવસ્થાઓ જે છે એ બધું સાચવતા. તો એ પ્રમાણે એ જે કાળ હતો એમાં રાજાઓ રાજર્ષિઓ હતા. એટલે અહીંયા ભગવાને શબ્દ વાપર્યો છે રાજર્ષિઓ. એટલે એ રીતે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયેલું આ જ્ઞાન છે. અને એ પરંપરા કેવી કે ભગવાને આપેલી પરંપરા છે કે ભગવાને પહેલા સૂર્ય ભગવાનને આપ્યું, સૂર્ય ભગવાને પછી માનવોના પિતા મનુને આપ્યું અને એ પછી મનુએ ઈક્ષ્વાકુ રાજાને આપ્યું. એટલે આ રીતે જ્ઞાન જે છે એ ભગવાન પાસેથી પરંપરામાં આવેલું જ્ઞાન છે ભગવદ ગીતાનું. અને આ 5000 વર્ષ પહેલા આપણા માટે થઈ અને ભગવાને પાછું આ જે કાળાંતરે જે આ પરંપરા તૂટી ગઈ વચ્ચે આ જ્ઞાનની, તો એ લુપ્ત થયેલું ભગવાનને જણાયું કે ભાઈ આ જ્ઞાન જો લુપ્ત થશે તો આવનારી પેઢીઓ જે છે એ અને સમાજની જે વ્યવસ્થા છે એ બધી અંધાધો એટલે આપણે જે સમાજની વ્યવસ્થા નહીં સચવાય એના માટે થઈ અને ભગવાને પછી અર્જુનજીને યોગમાયામાં નાખ્યા અને આ જ્ઞાન આપેલું છે. તો એક આપણે આજે સમજીએ કે ભાઈ અર્જુન હવે
આ જે જ્ઞાન જે છે આવી રીતે પરંપરામાં આવેલું છે. તો આ પરંપરામાં જ્ઞાન આવેલું છે. તો આ રીતે આપણે બાજુમાં એક ફોટો છે કે બધા આચાર્યો છે, આપણા શ્રીલા પ્રભુપાદ છે, એમના ગુરુ જે છે એ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે, એ પછી છે ગૌર કિશોરદાસ બાબા, એ પછી ભક્તિ વિનોદ ઠાકુર. એટલે આ રીતે ભગવાન પાસેથી જ્ઞાન આવેલું છે. અને આપણે કેવું હોય કે ભાઈ આપણે એક ઝાડ હોય અને એની ઉપરથી આપણે કેરી ઉતારવી હોય તો આપણે એક પથ્થરો મારીને પણ કેરી ઉતારી શકીએ, પણ એ કેરી પથ્થર મારીએ તો કેવી નીચે પડી જાય ને એ કેરીનું જે ફળ હોય એ તૂટી જાય. તો એ રીતે આપણે પાકી કેરી આપણે એવી રીતે ઉતારવી હોય તો એ ફળ જે છે એ તૂટીને આવે. પરંતુ જો આવી રીતે એ એક જણ ઉપર ચડે, પછી વચ્ચે જે છે એક માણસ ઉભો રહે, એ પછી એને હાથમાં આપે, એ પછી કોઈ હોય નીચે કે ભાઈ જે ટોપલામાં ગ્રહણ કરે કે ભાઈ ટોપલામાં લે, તો એ રીતે જે કેરીનું ફળ આવે તો એ કેવું સચવાઈને આવે. તો એવી રીતે જ આ જ્ઞાન પણ જે છે કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ પરંપરા થ્રુ આવેલું છે ભગવાન તરફથી. એટલે આપણે આ જે ચૈતન્ય મહાપ્રભુ જે છે એમના આ જે ચૈતન્ય મહાપ્રભુ છે ને એ પછી આપણી આ પરંપરા જે ચાલુ છે એ જ્ઞાન આપણા શ્રીલા પ્રભુપાદે ભગવદ્ ગીતાની રચના કરી અને એમની જે શ્રીલા પ્રભુપાદની જે ભગવદ્ ગીતા છે એ ભગવદ્ ગીતા દ્વારા આપણે આ જ્ઞાન લઈ રહ્યા છીએ. તો આપણે આ એકદમ મૂળભૂત રીતે જે મૂળભૂત ચેનલ થ્રુ જે જ્ઞાન આવેલું હોય એવું જ્ઞાન આપણે અહીંયા લઈ રહ્યા છીએ. તો આ એક ખૂબ મહત્વનો પોઈન્ટ છે. અને એક આપણે આ જે સમય જે છે કે ભાઈ ભગવાન અર્જુન હવે આગળ કહેશે ભગવાનને કે ભાઈ તમે તો આપણે તો બે જણા જે છીએ અત્યારે તો એ આપણે સમકાલીન છીએ, અત્યારે તો આપણે બે સામ સામે છીએ. તો તમે એમ કહો છો કે ભાઈ હું પહેલા પણ હતો ને પછી પણ હું હોઈશ, અને તો તમે કેવી રીતે હું સમજુ કે આ તમે જ્ઞાન સૂર્ય ભગવાનને આપેલું. તો એ રીતે ભગવાન અર્જુન જે છે એ ભગવાનને પ્રશ્ન કરે છે. અહીંયા આગળ એ પ્રશ્ન કરશે, પણ એ પહેલા એક આપણે સમયનો ચાર્ટ જોઈએ કે આ જે સમયનો ચાર્ટ જે છે ભગવદ્ ગીતા ક્યારે પૃથ્વી પર આવી અને એ પૃથ્વી પર આવતા કેટલા વર્ષો થયા. તો એ બધું જે એક આપણે જ્ઞાન જે છે એ આપણે લેવાનું છે. અને આ જે જ્ઞાન લઈએ છીએ આપણે એ સમયનો આપણે જે ટાઈમ લાઈનનો એક ચાર્ટ આજે જોવાનો છે. હરે કૃષ્ણ. હું એક શેર કરું છું ફાઇલ. તો આ જે સમયનો એક ચાર્ટ છે કે ભાઈ ગીતા પૃથ્વી ઉપર કેવી રીતે આવી, તો એ અને ભગવાને એક બીજું પણ આપણને કીધું કે ભાઈ આત્મા પણ અવિનાશી છે. ભગવાન આગળ પણ કહેશે કે ભાઈ મારો બી જન્મ અને જે આદિકાળથી હું અસ્તિત્વમાં છું. આપણને પહેલા પણ ભગવાને કીધું હું પહેલા પણ હતો, અત્યારે પણ છું ને પછી પણ રહેવાનો છું. તો જે ભગવાન છે એ આદિકાળથી અસ્તિત્વમાં છે, એમનું વ્યક્તિ રૂપ જે છે એ આદિકાળથી છે. એટલે ભગવાન કહે છે કે હું અજન્મ અવિનાશી અને અવ્યય. આજે આપણે સમજીશું આપણે અધ્યાયમાં આજે. તો એ ભગવાન કહે છે કે હું અવિનાશી છું, મારો વિનાશ ક્યારે થતો નથી. અને એ આપણને ભગવાને એ પણ કીધું બીજા અધ્યાયમાં કે ભાઈ આત્મા પણ શાશ્વત છે, અવિનાશી છે. એટલે કે જેનો આત્મા જે છે અવિનાશી છે, શાશ્વત છે. એટલે આત્મા પણ પહેલા હતા, એટલે આપણે જીવાત્માઓ પણ પહેલા પણ હતા, અત્યારે પણ છીએ ને પછી પણ રહેવાના છીએ. પરંતુ આ જે સમયની અવધિ છે એ અવધિમાં આપણા અનેક જન્મો થઈ ચૂક્યા હોય છે, એટલે આપણને ખ્યાલ આવતો નથી. કે એટલે માટે આપણે એક અહીંયા સમયનું એક જે છે ચક્ર જોવાનું છે. અને એ ચક્રમાં આપણે સમજવાનું છે કે આપણે જે આ સમયનું ચક્ર છે એ આપણે પેલા હવે કેવું હોય કે ભાઈ નાનું બાળક હોય અને નાના બાળકને આપણે એક ભણવા જવાનું હોય ને, તો પહેલા આપણે કેવું કે ભાઈ નાના બાળકને આપણે શરૂઆત હોય ત્યારે આપણે એક ફૂટપટ્ટી પેન્સિલ ને રબર આપીને મોકલવામાં આવે સ્કૂલ બેગમાં કે ભાઈ એની પાસે બહુ બીજા સાધનો ન હોય.
એટલે એને શું સમજાવવામાં આવે કે ભાઈ જે મેજરમેન્ટ કોઈ વસ્તુનું કરવાનું હોય સ્કૂલમાં, તો એ મેજરમેન્ટમાં એક ફૂટ પટ્ટી આપવામાં આવે ને એને કહેવામાં આવે કે ભાઈ આ જે 12 ઇંચની જે ફૂટ પટ્ટી છે એટલે નાનું સ્કેલ જે છે એ આપવામાં આવે ને એ નાના સ્કેલમાં એને સમજાવવામાં આવે કે ભાઈ આ 12 ઇંચની ફૂટ પટ્ટી છે, પછી એમાંથી 1 ઇંચ 2 ઇંચ એવી રીતે સમજાવવામાં આવે. એ પછી ઇંચમાંથી આપણે એને સેન્ટીમીટર સમજાવીએ તો એ સેન્ટીમીટર આપણે સમજાવીએ તો કે અને સેન્ટીમીટર એ સમજી જાય એટલે પછી એને આપણે મિલીમીટરમાં સમજાવીએ. તો આપણે કેવા છીએ કે આપણું જે આયુષ્ય જે છે એ મિલીમીટર વાળું છે. કળિયુગ જે છે અહીંયા આપેલું છે, જો અહીંયા લખ્યું છે કળિયુગ જે છે 4,32,000 વર્ષનો કળિયુગ છે. તો આપણું જે આયુષ્ય છે હવે આ કળિયુગમાં આપણા કર્મોના અનુસાર આપણા અનેક જન્મો થઈ જશે અને આપણને ખ્યાલ નથી આવતો. જે સમય જે છે એ પણ શાશ્વત છે. આપણે ભગવદ્ ગીતાનો જે પહેલો અધ્યાય હતો તો ભગવદ્ ગીતાના વિષયોમાં આપણે કયા કયા વિષયો હતા કે આપણે જીવ, પ્રકૃતિ, કર્મ, કાળ અને ભગવાન. તો એ જે ભગવદ્ ગીતાના જે વિષયો છે એ આપણે ભગવદ્ ગીતામાં આપણે સમજવાના છે. તો એ જે કાળ જે છે આપણે કેટલા સબ્જેક્ટ છે ભગવદ્ ગીતામાં? જીવ એટલે કે આપણે આત્માઓ, જીવાત્માઓ, એ પછી પ્રકૃતિ, પછી આવે છે ભગવાન, એ પછી કર્મ અને બીજો છે એક કાળ. તો આટલા વિષયોને આપણે ભગવદ્ ગીતામાં સમજવાના છીએ. તો કાળ જે છે, કાળ એટલે શું કે સમય. તો આ જે સમયને આપણે સમજવાનો છે કે સમય જે છે ભગવાન કે છે હું છું, કાળ હું છું. એ આપણે આગળના અધ્યાયોમાં પણ જરા થોડું ડિટેલમાં ભગવાને કીધું છે, આપણે સમજીશું. પણ એ જે કાળ જે છે એ ભગવાન કે છે હું છું, સમય હું છું. શાશ્વતતા, કાળ પણ શાશ્વત છે અને અવિનાશી છે. તો એ આપણે સમજવું. તો હવે આપણે એ સમજવું હોય તો આપણે જે લાંબા આયુષ્ય વાળા જે હોય એનો થોડોક આપણે બેન્ચમાર્ક સેટ કરવો પડે કે ભાઈ લાંબુ આયુષ્ય જે ધરાવતા હોય એનો આપણે બેન્ચમાર્ક લઈને આપણે સમજીએ. હવે આપણે ભૌતિક દ્રષ્ટિથી જો સમયને આપણે વિચારીએ તો આપણે શું વિચારીએ કે ભાઈ આપણે આપણું જન્મ અને મૃત્યુ સુધીનો સમય, તો એને આપણે સમય કહીએ, કાળ કહીએ. કાળ એટલે કે સમય, કાળનો મીનિંગ છે સમય. તો એ જે કાળ જે છે એ સમય આપણે ભૌતિક દ્રષ્ટિથી આપણે શું વિચારીએ કે આપણો જન્મ અને મૃત્યુ સુધીનો જે સમય છે એને આપણે સમય કહીએ. એ પછી આપણે બીજી રીતે વિચારીએ તો આપણે એમ કહીએ કે ભાઈ પહેલા રાજાઓનું શાસન હતું, એ પછી મુગલોનું શાસન આવ્યું, એ પછી મુગલોમાંથી અંગ્રેજો આવ્યા અને અંગ્રેજોમાંથી પછી હવે દેશમાં જે આ વડાપ્રધાનો, અલગ અલગ દેશના વડાપ્રધાનને એ રીતે જે રાજ્ય થાય છે અને એ તો આપણે એ રીતે આપણે એક સમયનું જે મૂલ્યાંકન કરતા હોઈએ ને એ રીતે કરતા હોઈએ. તો એ આપણે ભૌતિક દ્રષ્ટિથી વિચારીએ છીએ. પરંતુ આપણે જે આ સમયને જોવાનો છે ને એ આપણે આ જે સૃષ્ટિનું સર્જન થયું ત્યારથી લઈને જે આ સમય જે છે એને આપણે આજે સમજવાનો છે. તો આ સમય શું છે? તો આ સમયમાં એટલે કે આપણે જે છીએ એ મિલીમીટર વાળા છીએ. આપણો જે સમય છે 4,32,000 કળિયુગ, કળિયુગનો સમય જે છે એ 4,32,000 નો છે. તે બહુ નાનો સમય છે. એ પછી તો આપણે આગળ અત્યારે ચર્ચા કરશું. તો આપણે મિલીમીટર વાળા છીએ. આપણે ઇંચમાં આપણે જે નાના બાળકને કહીએ કે ભાઈ આ મિલીમીટર કહેવાય, તો આપણે બધા જે આયુષ્ય જે કેવા છીએ કે મિલીમીટર વાળા છીએ. તો મિલીમીટર, તો આ રીતે આપણું જે આપણે કેવું કે ચોમાસામાં ઓલું જીવડા હોય ને, આપણે લાઈટોની આગળ જીવડાઓ કેવા ભમતા હોય, પણ એનું આયુષ્ય કેટલું હોય કે ભાઈ ઉત્પન્ન થાય અને પછી બીજા દિવસ સવાર સુધીમાં તો એ પાછા મૃત્યુ પણ પામેલા હોય. તો એ રીતે કેવા કે જીવડા આમ એક દિવસનું એનું આયુષ્ય હોય, એવી રીતે જ આપણું જે આયુષ્ય છે એ પણ શોર્ટ ટાઈમનું છે. આપણે કાલે પણ જોયું હતું સતયુગમાં આયુષ્ય 1,00,000 વર્ષનું હતું, એ પછી જે ત્રેતાયુગ હતા એમાં 10,000 વર્ષનું હતું, એ પછી જે દ્વાપર યુગ છે તો એમાં 1,000 વર્ષનું હતું આયુષ્ય અને કળિયુગમાં 100 વર્ષનું. તો આ રીતે જે કળિયુગ છે 4,32,000 નો છે. તમને અહીંયા આવું નીચે મારો જે કર્સર છે એ દેખાય છે. એ પછી છે દ્વાપર યુગ. તો કળિયુગ કરતા જે દ્વાપર યુગ છે એ ડબલ છે. તો 8,64,000 વર્ષનું દ્વાપર યુગ છે. એ પછી છે ત્રેતાયુગ. તો કળિયુગ કરતા 3 ગણો ત્રેતાયુગ છે. તો એ 1.296 મિલિયન યર્સ, તો એટલો ત્રેતાયુગ છે. એ પછી આવે છે સતયુગ. તો કળિયુગ કરતા 4 ગણો સતયુગ છે. તો 1.728 મિલિયન યર્સ.
તો આ એટલે આવી રીતે આ જે 4 યુગ ભેગા થાય તો એ આ એક દિવ્ય યુગ બને છે. અને દિવ્ય યુગ જે 4 તો આપણે આ જે છે એ બ્રહ્માજી જે છે, બ્રહ્માજી કે જે પ્રથમ જીવ છે સૃષ્ટિના, અને બ્રહ્માજીનું આયુષ્ય આટલું લાંબુ હોય છે એ, અને બ્રહ્માજી છે, પછી બીજા બધા દેવતાઓ જે છે એમનું આયુષ્ય, એટલે એનો બેન્ચમાર્ક લઈ અને આપણે આ જે કોષ્ટક છે એ જ આપણે જોઈ રહ્યા છીએ અહીંયા. તો આ જે હવે આ 4 યુગો ભેગા કરીએ તો એ 4 યુગ ભેગા કરીને આ દિવ્ય યુગ એક દિવ્ય યુગ બને. એ પછી આપણે ઉપર જઈએ તો આવા દિવ્ય યુગ 71 દિવ્ય યુગ ભેગા કરીએ તો એ આપણે 306.72 મિલિયન યર્સ એનું એક મન્વંતર બને. આ 4 યુગોને ભેગા કરીએ, એક એવા 71 યુગો ભેગા કરીએ તો આ આટલા વર્ષોનું એક મન્વંતર બને. જો અહીંયા મિલિયન કીધું છે. એ પછી આપણે ઉપર જઈએ તો આવા 14 મન્વંતર ભેગા થાય ત્યારે એક કલ્પ બને, અને એમાં કેટલું 4.32 બિલિયન યર્સ, એટલે કે આવા આટલા વર્ષોનું એક મન્વંતર બને, કલ્પ બને, સોરી. તો આવો એક કલ્પ કહેવાય. અને આ એક કલ્પ, સોરી, તો આ જે કલ્પ જે છે એ એક કલ્પ થાય એવા કેટલા 14 મન્વંતર ભેગા થાય ત્યારે એક કલ્પ બને, અને એક આ જે છે એ બ્રહ્માનું એક દિવસ છે. એ પછી આપણે ઉપર જઈએ તો 311.04 ટ્રિલિયન અહીંયા આવી ગયું, ટ્રિલિયન યર્સ. તો આવા 36,000 કલ્પ ભેગા થાય ત્યારે ડેઝ ઓફ બ્રહ્મા એન્ડ ઇક્વલ નંબર ઓફ નાઇટ્સ. તો આ બ્રહ્માના રાત અને દિવસની આ જે ગણતરીઓ જે છે એ આવી રીતે હોય છે. બ્રહ્માનો એક દિવસ અને આ નાઇટ. તો એ પ્રમાણે આટલું આ જે આપણે વિચાર કરો કે કેટલું જે કાળ જે છે, સમય જેને કહેવાય કે આ સમય કોને કહેવાય એ એક આપણે જોવાનું છે. એ પછી છે આ બ્રહ્માનું જીવન. બ્રહ્માના 50 વર્ષ વીતી ગયા છે, એટલે આ 4,32,000 ઇન્ટુ આ કરીએ એટલે આટલું થાય. આ 6 મન્વંતર સમાપ્ત થઈ ગયા છે, 27 4 યુગ ચક્ર સમાપ્ત થઈ ગયા છે, સત્ય, ત્રેતા અને દ્વાપર. આપણે કલયુગમાં સમય કેટલો વીત્યો છે અત્યારે? 5,117 વર્ષ. ટોટલ 4,32,000 નો કળિયુગ છે, અને એમાં 5,117 વર્ષ કળિયુગના અત્યારે થઈ ગયા છે. તો બ્રહ્માનું જીવન આટલું છે. એ પછી આવે છે મનુનું જીવન. તો આ 27 4 યુગ ચક્ર સમાપ્ત થઈ ગયા છે, અને આ રીતે આ જે મનુનું જીવન છે એ આ પ્રમાણે છે. અને આવી રીતે આ જે ભગવાને ભગવદ ગીતા કહેલી, તો આ આમ સાબિત થાય છે કે મનુના જન્મ પહેલા ગીતાનું કથન ભગવાન દ્વારા તેમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને કર્યું હતું. તો વિવસ્વાનને 12 કરોડ વર્ષ પહેલા શ્રીમદ ભાગવત ગીતાનું કથન થયું છે. તો આપણે જો આ એક સમયનો એક ચાર્ટ છે, તમે જરા શાંતિથી પછી આ ગ્રુપમાં શેર કરશું, તમે જોજો. તો ગીતા પૃથ્વી પર ક્યારે આવી? તો આ મહાભારતનો જે શ્લોક છે, આ ગીતાનો ઇતિહાસ નીચે મુજબ આપણે આમાં શોધી શકીએ કે ત્રેતાયુગની શરૂઆતમાં પરમાત્મા સાથેના સંબંધોનું આ વિજ્ઞાન વિવસ્વાન દ્વારા મનુને પહોંચાડવામાં આવ્યું. મનુએ માનવજાતના પિતા હોવાને કારણે આ પૃથ્વી ગ્રહના રાજા અને રઘુવંશના પૂર્વજો મહારાજા ઈક્ષ્વાકુને આપી, અને જેમાં ભગવાન રામચંદ્ર પ્રગટ થયા હતા. એટલે મહારાજા ઈક્ષ્વાકુના સમયથી માનવ સમાજમાં ભગવદ ગીતા અસ્તિત્વમાં હતી. અહીંયા હતી શબ્દ વાપર્યો છે. એટલે આપણે આ એક આ સમયનો જે ચાર્ટ છે, તો હવે ત્રેતા અને દ્વાપર યુગનો પણ અહીંયા સમય લખ્યો છે. એટલે આ રીતે ગીતા પૃથ્વી પર આવી હતી કેટલા વર્ષો પહેલા? 20 લાખ વર્ષ પહેલા, ઈક્ષ્વાકુ રાજાના સમયમાં. અને એ પછી જે પરંપરા તૂટી ગઈ, અને એ પરંપરા તૂટી ગઈ એટલા માટે થઈ અને ભગવાને પાછું અર્જુનજીને યોગ માયામાં નાખ્યા, અને પરિસ્થિતિનો લાભ લઈ અને આપણા માટે થઈ અને ભગવાને ભગવદ ગીતાનું જ્ઞાન આપ્યું. તો આ રીતે આપણે આખો એક આ સમયનો જે ચાર્ટ છે એ જોયો. હવે પાછા આપણે આપણા અધ્યાયો તરફ જઈએ. મારી સ્ક્રીન દેખાય છે પ્રભુ? જિગ્નેશ પ્રભુ? હા, દેખાય છે. ઓકે.
તો આ રીતે ભગવાને આ સમયનો એક આપણે ચાર્ટ સમજ્યા અને આ રીતે અર્જુનજી જે છે તો આ ભગવાને અહીંયા અર્જુનને પરંતપ કીધા છે. તો કેમ પરંતપ કીધા છે? શત્રુઓનું પરંતપ મતલબ કે શત્રુઓનું દમન કરનાર, તો પરંતપ કીધા અર્જુનજીને. તો ભગવાન જે છે અર્જુનનું ઓલવેઝ છે ને મોરલ ડાઉન નથી કરતા, ઓલવેઝ હાયર, આમ એટલે એમને છે ને આમ જુસ્સો બતાવે છે. પરંતપ એવા વિશેષણો કરી અને એમને સંબોધન કરે છે, વિશેષણ આપે છે અને વિશેષણો કરી અને અર્જુનજીને એમનું મોરલ હાઈ કરતા જાય છે. ધીરે ધીરે ડે બાય ડે ભગવાન જે છે એ અર્જુનજીનું મોરલ હાઈ કરતા જાય છે અને એમને વિશેષણો એટલે કે સંબોધન પણ એવી રીતે કરે છે કે એમને નાનપ ન લાગે. જો આપણે પણ આમાંથી એક બોધ લેવાનો છે કે આપણે ક્યારેક કોઈને એવી એડવાઇસ કરવી હોય કે કંઈ કહેવું હોય ને તો સામેવાળાને નાનમ ન લાગવી જોઈએ, એવી રીતે કહેવું જોઈએ કે ખરાબ ન લાગે. એટલા માટે આપણે એના જે ગુણો હોય ને એને હાઇલાઇટ કરીને કહેવું જોઈએ. એક આ એક બોધ પાઠ છે આમાંથી લેવાનો. અને ભગવાન જે છે એમને પરંતપ કે છે. જે ભગવાન અર્જુનને 23 નામોથી બોલાવે છે આવી રીતે શ્લોકોમાં, અને અર્જુનજી છે એ ભગવાનને 68 નામોથી બોલાવે છે અને આવા વિશેષણો વાપરી અને ભગવાનને સંબોધન કરે છે. અને આવી રીતે એકબીજા જે ભગવાને કીધું છે ને કે ભાઈ તું મારો ભક્ત છે, મિત્ર છે, અને મામા, એ તો એકચ્યુઅલી તો મામા ફોઈના છોકરાઓ હતા. અને આપણે પણ જોયું છે ને કે મામા ફોઈના અને કાકાઓના છોકરાઓમાં કેટલું બોન્ડિંગ હોય. આપણે તો પહેલા તો કેવું હતું કે આમ વેકેશન પડે ને એટલે કે ભાઈ મામાઓ કાકાઓના ઘરે જવાનું, અને એ બધો જે કાળ હતો આમ કેટલું આમ કે ભાઈ વેકેશન પડે એટલે પછી કાકા મામાઓના ઘરે જઈ અને રહેવાનું અને મસ્ત મજા કરવાની. તો એવી રીતે મામા ફોઈના જે છોકરાઓ અર્જુનજી અને કૃષ્ણ જે હતા એ મામા ફોઈના છોકરાઓ થતા અને એ પ્રમાણે એ લોકોમાં બોન્ડિંગ પણ હતું. એટલે એકબીજાને જે કહેવાય ને કે આદર અને સન્માન આપતા હતા આ રીતે. તો આ રીતે ભગવાને પહેલા ભગવદ્ ગીતા આ રીતે અસ્તિત્વમાં આવી છે. આ આપણે સમજ્યા. તો હવે જે આ જે જ્ઞાન જે છે જે પરંપરા થ્રુ આવ્યું આપણી પાસે, એ રીતે આપણે જોઈએ કે જે ભગવાન કૃષ્ણએ બ્રહ્માજીને આપ્યું, એમના હૃદયમાં જ્ઞાન આપ્યું, અને એ જે બ્રહ્માજીને જ્ઞાન આપ્યું એ બ્રહ્મ સંપ્રદાય કહેવાયું. અને બ્રહ્મ સંપ્રદાયમાં માધવાચાર્ય કરીને આ ગુરુ આચાર્ય આવ્યા અને એમને આ ભક્તિનું સાયન્સ ફેલાવ્યો. એટલે આ જે ઇસ્કોન જે છે એ બ્રહ્મ માધવ ગૌડીય સંપ્રદાય કહેવાય છે. એ પછી આ જે છે શ્રી લક્ષ્મી, આ જે શ્રી લક્ષ્મી સંપ્રદાય એટલે આજે લક્ષ્મીજીને જ્ઞાન આપ્યું અને એ જે જ્ઞાન આપ્યું અને એ જે એમને એમના કાળમાં આ રામાનુજાચાર્ય આવ્યા ગુરુ આચાર્ય, અને એમને આજે સાયન્સ ફેલાવ્યું ભક્તિનું, અને એ શ્રી સંપ્રદાય કહેવાયું. એ પછી આવે છે લોર્ડ શિવા. તો ભગવાને જે શિવજીને જ્ઞાન આપ્યું અને એ જે રુદ્ર સંપ્રદાય કહેવાયો, અને એમાં વિષ્ણુ સ્વામી કરીને આચાર્ય આવ્યા અને એમને રુદ્ર સંપ્રદાયમાં ભગવાનનું આ જે સાયન્સ છે યોગનું સાયન્સ એમને ફેલાવ્યું. એ પછી જે 4 કુમારો આવ્યા અને એમાં નિંબકાચાર્ય કરીને આચાર્ય આવ્યા અને એ રીતે ભક્તિનું સાયન્સ આગળ ગયું. તો જે આ 4 કુમારો જે છે એ બ્રહ્માજીના પુત્રો છે, કે જે બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરતી વખતે આ 4 કુમારોને પહેલા ઉત્પન્ન થયા, અને એ જે 4 કુમારો જે છે પણ એમને પણ સૃષ્ટિના સર્જનમાં ના પાડી દીધી કે નહીં, અમને તો ભગવાનની ભક્તિમાં જ ઇન્ટરેસ્ટ છે. એટલે એ તરત જે 4 કુમારો જે છે એ ભગવાનના ધ્યાન અને તપમાં લાગી ગયા અને ભગવાનને પામવા માટે એ તપ અને ધ્યાન કરતા હોય છે. તો આ 4 કુમારોએ પણ આગળ સૃષ્ટિનું સર્જન કરવાની ના પાડી. એ પછીની બહુ કથા ભાગવતમાં બહુ સરસ સૃષ્ટિનું સર્જન કેવી રીતે થયું એની સરસ કથાઓ આપેલી છે. ભાગવતમ પણ આપણે વાંચવું જોઈએ. પહેલા ભગવદ્ ગીતા ઉપર ફોકસ કરવાનું, એ પછી આપણે ભાગવતમ પર જવાનું. અને આ રીતે આજે ઇસ્કોન સંપ્રદાય જે છે એ બ્રહ્માજી નું જે ચેનલ થ્રુ આવ્યું જે જ્ઞાન એ, અને અત્યારે જે શીલા પ્રભુપાદ છે 32મા નંબર પર છે, એ પણ આપણે આગળ જોઈશું આજે. તો આ રીતે બ્રહ્મ સંપ્રદાય બ્રહ્મ ગૌડીય સંપ્રદાય કહેવાયો. ઇસ્કોન જે છે એ
આ બ્રહ્મ સંપ્રદાય ગૌડીય કહેવાય છે. એ પછી આજે આપણે આ આખો ચાર્ટ જોઈએ કે પહેલા જે કૃષ્ણ, પછી બ્રહ્મા, નારદ, વ્યાસ, માધવા, પછી પદ્મનાભ, નરહરિ અને આ માધવાચાર્ય 8મા નંબર. આપણે જે માધવાચાર્યનું અત્યારે હમણાં જોયું તો એ માધવાચાર્ય જે છે 8મા નંબર પર આવે. એ પછી છે અક્ષોભ્ય, જયાતીર્થ, પછી છે જ્ઞાન સિંધુ, દયાનિધિ, વિદ્યાનિધિ, રાજેન્દ્ર, જય ધર્મ, પુરુષોત્તમ, બ્રાહ્મણ્ય તીર્થ, વ્યાસ તીર્થ, લક્ષ્મીપતિ, માધવેન્દ્રપુરી, ઈશ્વરપુરી એટલે નિત્યાનંદ અને અદ્વૈત જે બલરામ અને આપણે અદ્વૈત એટલે કે સદાશિવના જે અવતાર છે એ પછી ભગવાન ચૈતન્ય 500 વર્ષ પહેલા જે ભગવાન ચૈતન્ય આવ્યા એ 22મા નંબર પર. એ પછી રૂપા જે રૂપ ગોસ્વામી, રઘુનાથ, કૃષ્ણદાસ, નરોત્તમદાસ જેનું આજે ભજન જે પહેલા મેં ગાયું એ નરોત્તમ દાસે લખેલું છે. જે આચાર્ય વિશ્વનાથ, શ્રીલ જગન્નાથ દાસ બાબાજી મહારાજ, શ્રી ભક્તિ વિનોદ ઠાકુર, શ્રી ગૌરી કિશોરદાસ બાબાજી મહારાજ અને શ્રી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ. અને 32મા નંબર પર આવે છે શ્રીલા પ્રભુપાદ, આચાર્ય શ્રીલા પ્રભુપાદ. તો આવી રીતે આજે આપણું જ્ઞાન, આપણે જે ભગવદ્ ગીતાનું અત્યારે જ્ઞાન લઈ રહ્યા છીએ એ આ શ્રીલા પ્રભુપાદની જે ગીતા છે, ભગવદ્ ગીતા યથારૂપ, ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, તો એમની જે રચેલી ગીતા છે એના ઉપરથી આ જ્ઞાન લઈ રહ્યા છીએ. અને આપણે આ મૂળભૂત જે જ્ઞાન લઈ રહ્યા છીએ એ આ ચેનલ થ્રુ આવેલું છે આવી રીતે. તો આ મેં નામ બોલ્યા તો એ કેમ આ નામ બોલવાનું એક મહત્વ કેમ છે કે આ આવા જે ભક્તો, શુદ્ધ ભક્તોના નામ પણ બોલીએ ને તો પણ આપણી ચેતના શુદ્ધ થાય છે. તો આ રીતે આપણા આ બધા જે શુદ્ધ ભક્તો થઈ ગયા કે જેને ભગવાનનો આત્મ સાક્ષાત્કાર કરેલો છે અને એવા લોકોએ આપણને આ જ્ઞાન આપ્યું છે. એટલે આ જ્ઞાન ઉપર આપણે કોઈ શંકા ન કરવી જોઈએ. અને આ ભગવદ્ ગીતાનું તો જ્ઞાન ભગવાને પોતે કહેલું છે. એટલે આપણે જો અર્જુન વારંવાર કહે છે કે ભાઈ મારે કેશવ, મધુસૂદન કેમ કે છે કે ભાઈ આ જે શંકાઓ જે છે ને એ રાક્ષસ જેવી છે, તો તમે મારી શંકાનું નિરાકરણ કરો. તો એના માટે થઈને ભગવાનને આવા નામોથી બોલાવે છે ને સંબોધન કરે છે ભગવાનને. અને એ પાછું સામે ભગવાન પણ અર્જુનજીને એકદમ એમનું મોરલ એટલું હાઈ કરતા જાય છે ધીરે ધીરે. અને એ પણ એમને પણ નાનમ ન લાગે કે ભાઈ મને ખબર નથી. હવે આપણે તો અત્યારે કંઈ કોઈને કહેવું હોય ને કે ભાઈ તને કંઈ ખબર નથી પડતી, આટલું તને નથી ખબર, તો આવી રીતે બોલતા હોય. પણ આ ભગવાનના જે છે ને નાની નાની જે આ ટીપ છે ને એ બધી લેવા જેવી છે ભગવાનમાંથી. એટલે આપણે અને આપણામાં છે ને ભગવાનના ગુણો પણ આપણામાં અલ્પ પ્રમાણમાં, આપણે ભગવાનના અંશ છીએ, આપણે જીવાત્માઓ ભગવાનની ચડિયાતી શક્તિ છે, આગળ આવશે આપણે. તો એ આપણે પણ આ ભગવાનના ગુણોને ડેવલપ કરી શકીએ જો આપણે ભક્તિમાં અને આધ્યાત્મિકતામાં આગળ આવીએ તો. તો આ રીતે આજે પણ આપણે થોડા એવા જે છે જોઈશું કે કેવી રીતે. તો આ જે ત્રીજો જે શ્લોક છે કે તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું. અને કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે. ભગવાને કીધું તું મારો ભક્ત તથા મિત્ર છે. ભક્તો સી મેં સખા ચેતી 3 ત્રીજા અધ્યાય ચોથા અધ્યાયમાં આ ત્રીજો શ્લોક છે. અને ભગવાને કીધું ભક્તો સી મેં સખા ચેતી અને રહસ્યમ યે તદુત્તમમ. આ રહસ્ય જે છે હું તને કેમ કહી રહ્યો છું કેમ કે તું ભક્તો સી મેં સખા ચેતી, તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે, એટલા માટે હું કહી રહ્યો છું. તો આપણે પણ જો આ જ્ઞાનને આપણે અંદર ઉતારવું હશે તો આપણે પણ અર્જુન જેવા ભક્ત બનવું પડશે. તો આ જ્ઞાન આપણને આપણા જીવનમાં આપણે ઉતારીશું, તો આપણે ભગવાનને પામી શકીશું. તો આ એક બીજો પોઈન્ટ છે કે આ ભગવાને આપણને કીધું. અને આ જે રહસ્યમ હેત ઉત્તમમ, તો આ જે રહસ્ય ભગવાન શું કે છે, આ જ્ઞાન કેવું છે, આ રહસ્ય છે કે જે સમજી શકે એ જ સમજી શકે. હજી 10મા અધ્યાયનો 3જો શ્લોક બી આવશે કે હજારો મનુષ્યો એવા છે કે જે મને જાણવાની કોશિશ કરે છે. તો આ એક આપણે બહુ સમજવાની જરૂર છે કે આટલા બધા મેસેજો જાય છે વિશ્વમાં ફેલાય છે. આ બધા આ જે રજીસ્ટ્રેશનનો મેસેજ છે એ કરોડો લોકોને જાય છે, પણ એમાં આપણે જ અહીંયા આટલા જ જણ કેમ બેઠા છીએ? તો મેં તમને આપણે આગળ બી સમજાવ્યું કે આ જે સુકૃતિ, આપણા પુણ્ય કર્મો જ્યારે ભેગા થાય ને ત્યારે આપણે આવા જ્ઞાનની ચર્ચા કરી શકીએ. અને ભગવાનની કૃપા તો છે જ
એટલા માટે આપણે ભગવાન આગળ પણ આપણને સમજાવશે. તો આ જે શ્લોક છે ખૂબ મહત્વનો છે કે આપણે પણ અર્જુન જેવા ભક્ત બનવાનું છે. પછી ભગવાન કહે છે કે અર્જુન ઉવાચ, અર્જુન કહે છે અપરમ ભવતો જન્મ પરમ જન્મ વિવસ્વતઃ કથમ એતદ્વિજાનીયામ ત્વમાદૌ પ્રોક્તવાનિતિ. અર્જુને કહ્યું આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે અને સૂર્યદેવ વિવસ્વનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે. તો હું કેવી રીતે સમજું કે ભાઈ પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો. તો હવે જો અર્જુન સીધે સીધું માની પણ નથી લેતા કે ભાઈ આ મારે આ માની લેવું જોઈએ, ભગવાન કે છે. તો ભગવાન અહીંયા એટલે અર્જુન જે છે એ સીધું માની નથી લેતા અને કહે છે કે ભાઈ આપણે તો સામે ઉભા છીએ અને આપણે તો સમકાલીન છીએ. તો હું કેવી રીતે માનું કે ભાઈ તમે પહેલા સૂર્યદેવને આ ગીતા કીધી હશે અને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું હશે, આ યોગનું જ્ઞાન આપ્યું હશે. તો આગળ જોઈએ આપણે. તો ભગવાન કે છે બહુને મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન ત્યાન્ય હમ વેદ સર્વાણી નત્વમ વેથ પરંતપ. ભગવાન બોલ્યા તારા અને મારા અનેકાનેક જન્મો થઈ ચુક્યા છે, હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ તું તેને યાદ રાખી શકતો નથી. હવે જો ભગવાન તો ભગવાન છે, આપણે ભગવાનની શક્તિઓનું તો આપણે બીજા અધ્યાયમાં સમજેલા કે ભગવાનની શક્તિ કેવી છે, અપરંપાર, જેને કહેવાય અપરંપાર. ભગવાનની શક્તિનો અંદાજ આપણે લગાવી જ ન શકીએ. આજે હજી ભગવાન કહેશે આગળ મારા જન્મ અને કર્મ પણ દિવ્ય છે. તો આવી શક્તિઓ ભગવાન પાસે જ છે કે ભાઈ ભગવાનને બધું જ યાદ રહે છે. ભગવાનને તો આપણે પણ યાદ છીએ, આપણા હૃદયમાં પણ બેઠેલા છે ભગવાન સાક્ષી તરીકે, પરમિશન પણ આપે છે અને સાક્ષી તરીકે જોઈ પણ રહ્યા છે કે આપણે શું કરી રહ્યા છીએ. તો ભગવાનને અનેક જન્મ થઈ ચુક્યા છે અને ભગવાનને બધું યાદ હોય. આપણે પણ જે આપણે કાલે જોઈશું આધ્યાત્મિક જગત પણ છે, આધ્યાત્મિક જગતમાં જ્યાં ભગવાન રહે છે. તો એ ભગવાન જે છે ત્યાંથી બેઠા બેઠા પણ આપણે જે ભોગ ધરાવીએ, પ્રસાદ ધરાવીએ ભગવાનને, તો એ પણ ખાલી દ્રષ્ટિપાત કરે તો એમાં સ્પિરિચ્યુઅલ પાવર આવી જાય છે. એટલે એ રીતે ભગવાનની શક્તિઓ ખૂબ જ અપરંપાર છે. અને યુદ્ધ થયું ને ત્યારે તો ભગવાનની ઉંમર લગભગ 80 થી 85 વર્ષ હતી અને 125 વર્ષ જેટલું ભગવાન આ ધરાતલ પર રહ્યા હતા. અને ભગવાને કેવી કેવી શક્તિઓનો અંદાજ બધાને બતાવેલો, રાક્ષસોને મારેલા અને પૂતના વધ કરેલો અને બધું. અને આ રીતે આ ભગવાન કે છે કે હું મારા અને તમારા અનેક જન્મો થઈ ગયા છે. હવે આપણને તો યાદ રહે નહીં કે આપણને તો એ પણ યાદ નથી હોતું કે ભાઈ આપણું મૃત્યુ હવે ક્યારે થશે કે જન્મ ક્યારે થશે નવો કે મૃત્યુ. એટલે આ બધું જે જ્ઞાન હોય આપણે તો સવારે શું જમ્યા હતા એ પણ ક્યારેક યાદ નથી રહેતું અને ઘણીવાર એવું થાય છે. તો આ રીતે ટૂંકમાં ભગવાનને ભૂત ભવિષ્ય વર્તમાન બધું જ યાદ હોય છે, પણ આપણે એ બધું યાદ રાખી શકતા નથી. તો ભગવાન અર્જુને કે છે મને બધું યાદ છે પણ તને યાદ નથી. હું યાદ રાખી શકું છું પણ તું એ યાદ રાખી શકતો નથી. તો જો આ ભગવાને આવી યાદ શક્તિ આપણને આપી હોત તો શું દશા થાત. આપણે સમજીએ કેવો હાલાત કેવા હોય કે ભાઈ મારું કે મરું. જો યાદ શક્તિ આપી હોત તો આવું આપણે સમાજ કેવો હોત, આપણે વિચાર કરીએ તો. ઓકે, એનીવેઝ આપણે આગળ જઈએ. તો ભગવાન કે છે કૃષ્ણ શાશ્વત છે, અજાત છે, ગોવિંદમ આદિ પુરુષમ. ભગવાન કેવા છે? શાશ્વત, અજાત એટલે અજન્મ, શાશ્વત એટલે અવિનાશી, જેનો વિનાશ ન થાય. તો કૃષ્ણ ભગવાન જે છે એ શાશ્વત છે, અજાત છે અને આદિ પુરુષમ. તો હવે જે છે આ શ્લોક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. અજો અપી સન અવ્યય આત્મા. અજો એટલે અજન્મ, અપી સન અવ્યય આત્મા, અવ્યય એટલે અવિનાશી, અવિનાશી એટલે કે જેનો વિનાશ નથી થતો એવો આત્મા. એટલે કે ભગવાન તો સુપર સોલ છે અને એ અવિનાશી છે. ભગવાનનો ક્યારેય વિનાશ થતો નથી. જે દિવ્ય જગત છે, આજે સૃષ્ટિનું જે સર્જન છે અને એનો વિનાશ પણ થાય છે, પરંતુ એની અવધિ જે છે ખૂબ જ લાંબી છે. આજે આપણે જે સમયનો ચાર્ટ જોયો એમાં આપણે સમજ્યા કે જે સમયની અવધિ છે એ ખૂબ જ લાંબી છે. સૃષ્ટિનું સર્જન, જે આ ભૌતિક મટીરિયલ વર્લ્ડ છે એનું સર્જન પણ થતું હોય છે અને વિનાશ પણ થતું હોય છે, પણ જે એની અવધિ જે છે એ ખૂબ જ
લાંબી હોય છે અને એમાં આપણા અનેકાનેક જન્મો થઈ ગયા હોય છે, એટલે આપણને એક સમજાતું નથી. પરંતુ હવે આ જે ભૌતિક જગતમાં પણ જો આપણે જોઈએ ને કે ભાઈ અનેક વસ્તુઓ એવી સર્જન પામતી હોય ને વિનાશ થતી હોય, પણ દિવ્ય જગતમાં, આધ્યાત્મિક જગતમાં એવું નથી. તો આ આપણે એક સમજીએ કે અજો અપી સન અવ્યાત્મા, કે ભગવાન કેવા છે? અજન્મા અને અવિનાશી. ભગવાન આદિકાળથી છે અને ભગવાને એમના વિસ્તારો અલગ રીતે કરેલા છે. ભગવાનને થયું કે ભાઈ મને આનંદ કરવા માટે કોઈ જોઈએ, તો એના માટે ભગવાને વિસ્તારો કરેલા છે. અને પછી બીજું શું કે છે? ભૂતાનામ ઈશ્વરો અપી સન. ભૂતાનામ એટલે કે જીવાત્માઓ. ભૂતાનામ અહીંયા ઇંગ્લિશમાં છે શ્લોક, એ થોડુંક આપણે આ જે વોલેન્ટિયર્સો જે આપણા મહેનત કરી રહ્યા છે આપણા માટે, આ બધી સ્લાઇડ ને બધું બનાવી રહ્યા છે, તો એમાં ક્યારેક આવું ટેકનિકલ આવી જે મિસ્ટેક થતી હોય કે ભાઈ ઇંગ્લિશ જે ક્લાસ ચાલતા હોય એની આમાં આવી ગઈ, આપણા ગુજરાતીનું ત્યાં જતું હોય, એટલે એવી ક્યારેક મિસ્ટેક થતી હોય. પણ ઇટ્સ ઓકે, નો પ્રોબ્લેમ. આવા વોલેન્ટિયર્સને પણ આપણે વંદન કરવા જોઈએ કે જે નિસ્વાર્થ ભાવે આપણે સારી રીતે સમજી શકીએ, એના માટે આપણને આટલું કામ કરીને આપે છે. તો ખૂબ ખૂબ વંદન આવા વોલેન્ટિયર્સને. તો ભગવાન કે છે ભૂતાનામ ઈશ્વરો અપી સન. ભૂતાનામ એટલે કે ભૂતાનામ એટલે જીવાત્માઓ, જે બધા સજીવો જે છે એનો હું ઈશ્વર છું. જો આ ભગવાનના શબ્દો છે, તો આપણે શું થયા? કે ભગવાનના સંતાનો થયા. પછી ભગવાન કે છે પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય. તો પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય એટલે કે પ્રકૃતિ નો હું અધિષ્ઠાતા છું. જે ભગવાને આ પ્રકૃતિ બનાવી છે, આપણે જ્યાં રહી રહ્યા છીએ એ પ્રકૃતિના પણ અધિષ્ઠાતા ભગવાન છે. આપણે પહેલા પણ વાત થઈ હતી કે આ જે ભૌતિક જગતમાં આપણે રહીએ છીએ એમાં આપણી માલિકીનું કોઈ વસ્તુ આપણી માલિકીની નથી. આપણે તો અહીંયા ખાલી મહેમાન છીએ. અને એ પણ મહેમાન કેવા? કે આપણે અહીંયા હોસ્પિટલ એટલે કે આપણે ઓલા જે કહેવાય ને કે રિહેબ સેન્ટરમાં આવ્યા છીએ અને આપણને ભગવાને ફોર્સફુલી મોકલ્યા છે કે ભાઈ તું આ જીવન સુધાર, અને તું જો નહીં સુધારે તો તું મને પામી શકીશ નહીં. તો આ રીતે પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય. અને ભગવાન કે છે કે અને આપણે જોઈએ કે ભાઈ ઋતુઓ જે છે, શિયાળો, ઉનાળો, ચોમાસું, વરસાદ, એ બધું કોઈ વસ્તુ આપણા હાથમાં નથી. ઇવન આપણા જે ભગવાને આપણા માટે જે બી જાત જાતના શાકભાજી, ફ્રૂટ્સ ને ધાન્ય ને જે બનાવ્યું છે, એની પણ જો શિયાળો, ઉનાળો, ચોમાસું ભગવાન વરસાદ ન આપે તો એ પણ ન થાય. મનુષ્ય અને જે આ જે પ્રકૃતિની રચના કરી છે, તો એ જે રચના આપણે જે ચડિયાતી શક્તિ છે એના માટે પણ ભગવાને કેટલી બધી વ્યવસ્થા આપણને કરીને આપેલી છે. પણ અહીંયા આપણે પ્રકૃતિ જે છે ભગવાનની અધિષ્ઠાતા એટલે કે ભગવાનના કંટ્રોલમાં છે પ્રકૃતિ. તો એવી રીતે અને બીજું આપણે જોઈએ કે ભાઈ આપણું મૃત્યુ ક્યારે થશે એનો બી કોઈ કંટ્રોલ નથી આપણી પાસે. જન્મ ક્યારે થશે એનો પણ કોઈ કંટ્રોલ નથી. તો અને એ પછી આપણે જોઈએ કે સંભવામી આત્મમાયયા. સંભવામી આત્મમાયયા એટલે કે હું મારી ઈચ્છાથી આવું છું. અને માયા જે આત્મમાયયા એટલે મારી ઈચ્છાથી હું આવું છું. આગળ કહેશે ભગવાન કે હું ક્યારે આવું છું. તો એ પ્રમાણે તો સંભવામી આત્મમાયયા, ભગવાન એમની ઈચ્છાથી આવે છે. અહીંયા જો બાજુમાં ચિત્ર જે છે એ વસુદેવ અને દેવકીજીનું છે. જ્યારે જેલમાં હતા અને વસુદેવ અને દેવકીને ભગવાને પહેલા ચતુર્ભુજ રૂપે દર્શન આપ્યા છે. અને એ પછી દેવકીજી અને વસુદેવે ખૂબ સુંદર પ્રાર્થના કરી કે ભગવાન તમે જે કામ માટે આવ્યા છો અને જે બાળક તો તમે બાળક રૂપમાં આવો અને અમારે તમને જોવા છે. તો એ પછી બાળક રૂપમાં ભગવાન અવતરે છે. અને તો એ પહેલા ભગવાને ચતુર્ભુજ રૂપે વસુદેવ અને દેવકીજીને દર્શન આપે છે. આ બધું ભાગવતમમાં વર્ણન છે. હા, એવું નથી કે આપણે અહીંયા કોઈ બહારનું કંઈ લઈ રહ્યા છીએ કે બહારના શબ્દો છે કે કોઈ વસ્તુ આપણે એવી નથી કે શાસ્ત્રોમાં જે ન કીધેલું હોય ને આપણે અહીંયા કહી રહ્યા છીએ, એવું કોઈ વસ્તુ નથી. આપણે અહીંયા જે ભાગવતમ, ભગવદ્ ગીતા અને ભગવદ્ ગીતામાં તો શ્રીલા પ્રભુપાદે જે ઉપનિષદો, પુરાણો, પછી વેદો, એના જે શ્લોકો છે, જે મહત્વના શ્લોકો છે, એવા મહત્વના શ્લોકો ને ભગવદ્ ગીતામાં પણ મૂક્યા છે. અને એ રીતે આખી ભગવદ્ ગીતાને એટલું સુંદર સ્વરૂપ આપ્યું છે, આપણા માટે સરળતા કરી છે સમજવામાં. તો આપણે આ જે ભગવદ્ ગીતાનો કોર્સ છે એ ગીતા ઉપરથી લઈ રહ્યા છે. તો આ રીતે ભગવાને પેલા ચતુર્ભુજ રૂપે દર્શન આપ્યા અને દેવકીજીને પછી
એ પછી આપણે જે વસુદેવ જે ટોપલામાં લઈને જાય છે ને એ બધા જે બધું જે કથા છે એ બધાને ખબર છે. તો કહેવાનો પોઈન્ટ છે કે આપણા હાથમાં કોઈ વસ્તુ નથી, એવરીથિંગ ઇઝ પ્લાન. ખાલી આપણે એ જ જોવાનું છે કે આપણા કર્મો આપણે શું કરવાના છે અને આપણે ભગવાનમાં કેવી રીતે મન લગાવવાનું છે. તો જો હવે આ શ્લોક સમજ્યા પછી આપણને ભગવાનમાં પ્રીતિ થવી જોઈએ અને ભગવાન તરફ ભાવ આવવો જોઈએ. ભગવાને અહીંયા કહી દીધું કે ભૂતાનામ ઈશ્વરો અપી સન. ભૂતાનામ એટલે બધા સજીવોનો હું ઈશ્વર છું. અને ભગવાન ક્યારે બી કોઈ જીવ પ્રત્યે પક્ષપાત કરતા નથી. ભગવાન બધાના માટે ગમે તેવો પાપી હોય ને પણ એને પણ ભૂખ્યો સુવાડતા નથી. અને ગમે અને આજે સૂર્યપ્રકાશ છે આપણા માટે, પાણી, ઓક્સિજન કેટલી વ્યવસ્થા કરી નાખી આપણા માટે. અને આ રીતે તો ભગવાન બધાના ઈશ્વર છે. તો આ ખૂબ સુંદર આ એક બ્રહ્મ સંહિતાની પ્રાર્થના છે. અને બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજીએ જે વેદની રચના કરી એ બ્રહ્મ સંહિતા અને ગ્રંથની જે રચના કરી એ બ્રહ્મ સંહિતામાં આ પ્રાર્થના છે કે ભાઈ અદ્વૈતમ અચ્યુતમ અનાદિ અનંત રૂપમ આદ્યમ પુરાણ પુરુષમ નવ યૌવનંચ વેદેષુ દુર્લભમ અદુર્લભમ આત્મભક્તૌ ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. તો જે આ શ્લોકનો અર્થ છે, હું ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વ ગોવિંદ કૃષ્ણની પૂજા કરું છું, જે મૂળ વ્યક્તિ છે, સંપૂર્ણ અચૂક શરૂઆત વગર અમર્યાદિત સ્વરૂપોમાં વિસ્તૃત હોવા છતાં તે હજી પણ તે જ મૂળ સૌથી જૂનો છે અને હંમેશા તાજા યુવા તરીકે દેખાય છે. ભગવાનના આવા શાશ્વત આનંદમય સર્વ સ્વરૂપો સામાન્ય રીતે શ્રેષ્ઠ વૈદિક વિદ્વાનો પણ સમજી શકતા નથી, પરંતુ તે હંમેશા શુદ્ધ નિરાધાર ભક્તો માટે પ્રગટ થાય છે. આ બ્રહ્માજીએ રચેલી પ્રાર્થના છે. એ પછી જે બીજો શ્લોક છે, રામાદિમૂર્તિષુ કલનિયમેન તિષ્ઠુન નાનાવતારમ અકરોદ ભુવનેષુ કિંતુ કૃષ્ણ સ્વયં સમભવત પરમઃ પુમાન્યો ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. તો ભગવાન કહે છે હું ભગવાન ગોવિંદ, બ્રહ્માજી કહે છે હું ભગવાન ગોવિંદના સર્વોચ્ચ વ્યક્તિત્વની પૂજા કરું છું, જે હંમેશા રામ, નરસિંહ અને ઘણા અવતારો જેવા વિવિધ અવતારોમાં સ્થિત હોય છે, પરંતુ કૃષ્ણ તરીકે ઓળખાતા ભગવાનના મૂળ વ્યક્તિ છે અને જે વ્યક્તિગત રૂપે અવતાર લે છે. તો હવે બ્રહ્માજીએ પણ કહી દીધું કે ભગવાન વ્યક્તિ રૂપે છે, ભગવાન નિરાકાર નથી. જે ભગવાન, જે બ્રહ્મ જ્યોતિ જે છે એ ભગવાનમાંથી નીકળતું જે દેદીપ્યમાન તેજ છે એ બ્રહ્મ જ્યોતિ કહેવાય છે. અને એ ભગવાન નિરાકાર છે નહીં. એ આપણે ખૂબ એકદમ સમજી લેવાનું છે કે ઘણી ભગવાન આપણે જે બ્રહ્મમાં ભળી જવાનું જે કહે છે બધા, નહીં. આપણે ભગવાનને પામવાના છે, ભગવાનના ધામમાં જવાનું છે. ભગવાન આગળ કહેશે કે તું મારા સનાતન ધામને કેવી રીતે પામીશ. તો ભગવાન શું કે છે, ક્યારે આવું છું હું? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. તો અહીંયા ભગવાન કહે છે, જો આ જે શ્લોક હતો ને બધાને યાદ હશે. કે કેમ યાદ હશે? કે આ જે મહાભારતની જયારે સિરિયલ બની ને ત્યારે આમ રસ્તા પર સોપો પડી જતો અને આ એક ટાઇટલ સોંગ હતું એ સિરિયલનું, એટલે બધાને યાદ પણ હશે, ખબર પણ હશે. તો આ જે શ્લોક જે છે ભગવાન કહે છે કે જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે તે વખતે હું સ્વયં અવતરું છું. ભગવાન કહે છે કે અહીંયા હું સ્વયં ક્યારે અવતરું છું? કે જ્યારે જ્યારે પણ ધર્મનું પતન થાય છે ત્યારે હું અવતરું છું. અને બીજું જે ભગવાન કહે છે કે અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. અધર્મનું જ્યારે ભારે વર્ચસ્વ જામે છે અને અધર્મનું વર્ચસ્વ જામે ત્યારે જે ભક્તોને દુઃખ પડે ત્યારે ભગવાન જે ભક્તોને દુઃખ પડે ને ત્યારે એ તરત દોડીને આવે છે. અત્યારે પણ આપણા માટે પણ આવે, પણ આપણી શરણાગતિ હોવી જોઈએ. તો આ જે ચિત્ર છે એ કોનું છે? કોઈને ખ્યાલ હશે? રિપીટર્સ ન બોલે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. એક મિનિટ જતીન પ્રભુ, આપણે નવા પાર્ટિસિપન્ટને આપીશું ચાન્સ. ચોક્કસ ચોક્કસ, નવાને જ પહેલે ચાન્સ છે. યસ,
ઓકે, કોણ બોલે છે? આ ભગવાન છે ઈ આનામાં પથ્થરમાં નરસિંહ રૂપે પ્રગટ થયા, એનામાં જી. પ્રહલાદ. યસ. અને જે બીજું ચિત્ર છે એ કોનું છે? એ કોઈને ખ્યાલ આવે છે બીજું ચિત્ર કોનું છે? હરે કૃષ્ણ. ઓકે, 2 participants raise hand. કોના છે raise hand? હરે કૃષ્ણ. જતીન પ્રભુ, લીના માતાજી, કોનો હેન્ડ રેઝ છે? હરે કૃષ્ણ માતાજી. જલપા માતાજીનો. કંસ છે, જી બોલો. કંસ છે, વાસુદેવજી છે ને દેવકી માતા છે. યસ. તો આ એમના જે જે લગ્ન કરીને એમને જે મૂકવા જતા હોય છે ને ત્યારે આકાશવાણી થાય છે ત્યારનું સીન છે. ખૂબ સરસ, થેન્ક યુ પ્રભુજી. હરે ઓકે, કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. ખૂબ સરસ. ઓકે, અને જે પહેલા બોલ્યા માતાજી કોણ હતું જે પ્રહલાદનું વર્ણન કર્યું? હરે કૃષ્ણ માતાજી. યસ. રમા ઠક્કર. ઓકે, ખૂબ સરસ, થેન્ક યુ માતાજી. હા, તો આ જે ભક્તો માટે અધર્મનું જ્યારે પતન થાય ને ભક્તોને જ્યારે દુઃખ પડે ને ત્યારે ભગવાન આવે છે તરત. તો આ જે કેવો જે દેવકીજી છે, દેવકી ને વાસુદેવ જ્યાં જ્યારે લગ્ન થયા અને એ પછી ભાઈ જે કંસ જે છે દેવકીજીનો ભાઈ હતો, અને ત્યારે તો કેવું હતું કે રથ, અને એટલી વાલી બહેન હતી કંસની તો દેવકીજી. અને જ્યારે સાસરે વળાવે છે ત્યારે મૂકવા માટે જતા હોય છે કંસ. કંસ એ વખતે રાજા હોય છે, અને એ રાજા હોય છે અને એ પછી વળાવે છે, રથમાં બેસીને જતા હોય છે સાસરે મૂકવા માટે, ભાઈ તરીકે જતા હોય છે અને સારથી તરીકે જાય છે કંસ. પરંતુ એક આકાશવાણી થાય છે કે ભાઈ તારું દેવકીનું 8મું બાળક તને મારશે. પણ કંસ જે હતા એ આસુરી ગુણો વાળા હતા, એટલા માટે તરત જ તલવાર ઉગામે છે એમની બેનને મારવા માટે થઈ, અને એ પછી કંસનો વધ થાય છે ને એ બધી કથા જે છે એ તમને ખબર છે. તો એ, અને આ બીજી બાજુ આ ભક્ત પ્રહલાદ જે છે એ ભગવાનના ભક્ત હતા, અને ભક્ત માટે થઈ અને ભગવાને નૃસિંહ અવતાર લીધો. અને આજે હિરણ્યકશ્યપુનું જે હતું એલા તપ કરીને જે વરદાન માંગેલું કે ભાઈ હું ક્યાંય ન મરું એમ, પૃથ્વી ઉપર નહીં ને જળમાં નહીં ને ક્યાંય, એ રીતે તો ભગવાને એમના જે 2 પગની ઉપર બેસાડી અને પછી હિરણ્યકશ્યપુને નખથી માર્યા છે. તો આ પણ એક કથા જે છે બધાને કદાચ ખ્યાલ જ હશે. તો આપણે આગળ જઈએ તો ભગવાન કે છે કૃષ્ણ ક્યારે આવે છે? પરિત્રાણાય સાધુનામ, એટલે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે આવે છે, અને વિનાશાય છે દુષ્કૃતામ, દુષ્ટોનો નાશ કરવા માટે, અને ધર્મ સંસ્થાનાર્થાય સંભવામી યુગે યુગે. એટલે જ્યારે ભક્તોને, અને જો ભગવાન જે છે ને પોતાને કોઈ એવી પજવણી થાય ને તો એ કદાચ હજી સહન પણ કરી લે, પણ ક્યારે ભક્તોને જો પજવણી થાય ને તો ભગવાન ક્યારે પણ સહન કરતા નથી. પાંડવો ધર્મની સાઈડ હતા, પાંડવો ભગવાનના ભક્ત હતા. જો આખું કુંતી માતાનું જે પણ ફેમિલીમાં જેટલા પણ મેમ્બર છે ને બધા ભગવાનના ભક્ત હતા. અને આગળ ભગવાન કૌંતેય કરીને પણ ભગવાન અર્જુનને સંબોધન કરે છે. તો આ રીતે પાંડવોને જો ધર્મની જે ભક્તો હતા એમને પણ આ કૌરવોએ જે પજવણી કરી અને એમને મારવા માટે પણ કેટલા પ્રયત્નો કરેલા અને બધું થયેલું. તો એ વખતે એટલે ભક્તોની પજવણી માટે થઈને ભગવાને યુદ્ધ કર્યોની ઈચ્છા કરી છે, અને ભગવાન કહે છે કે તું મારા માટે યુદ્ધ કર, અર્જુનને કહે છે, તો હું તને પાપમાંથી મુક્ત કરીશ. અને જે કહેવાય છે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જે પણ આજે યુદ્ધ થયું અને યુદ્ધમાં જેટલા પણ લોકો હણાયા એ બધાને મુક્તિ મળી છે, ભગવાને મુક્તિ આપી છે, એવું શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. તો જે દરેક યુગમાં સંભવામી યુગે યુગે, એટલે ભગવાન ભક્તની પજવણી ક્યારે પણ સહન કરતા નથી. ભક્ત માટે થઈ અને ભગવાન તરત દોડીને આવે છે. તો જો આપણે પણ ભગવાનના ભક્ત બનશું તો ભગવાન આપણા માટે પણ દોડીને આવે છે. એવું નથી કે અત્યારે કળિયુગમાં ન આવે, અત્યારે પણ આવે. જો આપણે આ જે ઘણીવાર એવા ભક્તો હોય છે કે જેને એવી અનુભૂતિઓ પણ થયેલી છે એવા, એટલે આપણે શું કરવું જોઈએ કે જેને ભગવાનનો આત્મ સાક્ષાત્કાર કરેલો હોય એવા ગુરુ, પ્રમાણભૂત ગુરુ કરવા જોઈએ. એવા એ ગુરુ કરવું એ આવશ્યક છે. તો એ પ્રમાણભૂત ગુરુ દ્વારા આપણે જો જ્ઞાન લઈએ છીએ તો એ આપણને પ્રોપર જ્ઞાન મળે છે. તો આ એક ખૂબ જ મહત્વનો પોઈન્ટ છે. તો આજે ભગવાને કૃષ્ણ અવતાર લીધો તો એ પણ
કે પૃથ્વી ઉપર જ્યારે જે રાક્ષસો જે નો બહુ અત્યાચાર થવા માંડ્યો ત્યારે ભગવાને કૃષ્ણ અવતાર લીધો અને એ પછી જો ભગવાને પણ અહીંયા જેલમાં પણ બધાને માયામાં મૂક્યા છે અને બધા જે દ્વારપાલો ને બધા હતા એમને પણ માયામાં મૂકી અને ભગવાન વાસુદેવજી છે એ ટોપલામાં લઈ અને નીકળે છે અને એ પછી યશોદાજીના ઘરે મૂકીને આવે છે અને જે યશોદાની જે બાળકી હતી એમને લઈને આવે છે. તો એ રીતે આ એક કથા પણ આપણને ખ્યાલ છે. તો ભગવાન કે છે કે જન્મ કર્મ ચ મે દિવ્ય મેવમ યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી પરંતુ મારા સનાતન ધામને પામે છે. જો ભગવાને અહીંયા કીધું મારા સનાતન ધામને પામે છે તો આપણે અહીંયા શું જન્મ કર્મ ચ મે દિવ્યમ, તો ભગવાનના જન્મ અને કર્મ જો આપણે જાણવા હોય તો ભગવાનની લીલાઓને આપણે જાણવી પડે. ભગવાનની લીલાઓ કેવી હતી, ભગવાનના કર્મ આપણે કેવી રીતે જાણી શકીએ, આપણે ભગવાનની લીલાઓ જોવી પડે અને ભગવાને કેવી કેવી લીલાઓ કરી કે જે આપણી તો આપણે જે વિચાર આપણી વિચારની બહાર જ છે બધી. ભગવાને 7 વર્ષની ઉંમરે ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ઉપાડી લીધો તો એ આપણામાં તો એવી કોઈ શક્તિ છે જ નહીં. એટલે એવી એવી શક્તિઓ ભગવાનના કર્મો જોવા હોય તો આપણે ભગવાન કે છે જન્મ કર્મ છે મે દિવ્ય. તો આ જે ભગવાનની જે લીલાઓ જે છે એ બધી દિવ્ય છે. ભગવાન કે છે જન્મ પણ દિવ્ય છે ભગવાનનો. તો ભગવાન આદિકાળથી અનાદિકાળથી ભગવાન અસ્તિત્વમાં છે અને આપણને પણ આપણે જે આત્માઓ જે છીએ જીવાત્માઓ છીએ એ પણ આપણે આદિકાળથી છીએ, શાશ્વત છીએ, અવિનાશી છીએ. અને આત્મા શું છે, કર્મોના હિસાબથી એ જે નવા કપડા બદલતો રહે છે અને શરીર બદલતા રહે છે. એ આપણે બીજા અધ્યાયમાં પણ જોયેલું. તો ભગવાન કે છે કે આ તત્વને જો જે જાણી લેશે તો એ પુનર્જન્મ લેશે નહીં. ભગવાન કે છે શું કે છે, ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી પરંતુ મારા સનાતન ધામને પામે છે. તો આપણે આ એક શ્લોક પણ ખૂબ મહત્વનો છે, નોટ ડાઉન કરવો હોય તો કરી લેવાનો. અને આપણે આજે સનાતન ધામને ભગવાને કીધું તો એ આપણે કાલના આજે જો આપણે આજે આ સનાતન ધામ આપણે ગોલોક ચાર્ટ જોવાનો છે કે ભગવાન ક્યાં રહે છે, આપણે ક્યાંથી ક્યાં ટ્રાવેલ કરવાનું છે, કે આપણે ક્યાં છીએ અત્યારે અને ક્યાં ટ્રાવેલ કરવાનું છે એ આપણે કાલે જોઈશું. તો આપણે કાલે ગોલોક ચાર્ટ સમજીશું કે ભગવાનનું સનાતન ધામ ક્યાં છે. તો આ રીતે ભગવાને આપણને કીધું કે મારા સનાતન ધામને જો આ તત્વને જાણી લેશે, આ યોગના વિજ્ઞાન અને ભગવાનની પ્રકૃતિને જો આપણે જાણી લઈશું તો આપણે આપણો પુનર્જન્મ થશે નહીં. આ ભગવાને આપણને શ્યોરિટી આપી દીધી છે ભગવાને. હવે ભગવાન કે છે વિતરાગ ભય ક્રોધા મન્મયા મામુપાશ્રિતા બહવો જ્ઞાન તપસા પૂતા મદભાવ માગતા. એટલે આસક્તિ ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. તો હવે ભગવાન આવું કેમ કીધું કે પહેલા પણ ભૂતકાળમાં પણ મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે. તો એવા હજારો મનુષ્યો છે, ઋષિઓ છે કે મહાત્માઓ છે કે જે ભગવાનના આ દિવ્ય જ્ઞાનને પામી અને જે ભગવાનની પાસે પહોંચેલા છે. તો જે આધ્યાત્મિક જગત જે છે ને એ 3/4 એટલે આપણે જે કહેવાય ને કે મેજરમેન્ટ આપણે કહીએ કે 3/4 એટલે કે પોણા ભાગનું આધ્યાત્મિક જગત. આપણને એમ થાય કે આ પૃથ્વી પર આટલી બધી વસ્તી છે, 700 કરોડની વસ્તી પૃથ્વી ઉપર છે, પણ આનાથી વધારે ભૌતિક જગતની આધ્યાત્મિક જગતમાં આનાથી વધારે પોપ્યુલેશન છે. એટલે આપણે કાલે જોઈશું કે જે વૈકુંઠ છે, ભગવાનનું ગોલોક ધામ વૃંદાવન જે છે એ બધું જોઈશું આપણે કાલે. તો આ જે આધ્યાત્મિક જગત છે એ પોણા ભાગનું છે ને અહીંયા તો પા ભાગનું જે ભૌતિક જગત છે 1/4 છે. તો આ રીતે આપણે જોવાનું છે કે આપણે એકચ્યુઅલી તો અત્યારે જેલમાં રહી રહ્યા છીએ એવું છે. આપણું આ જે ભૌતિક જગત છે ને આગળ બી ભગવાન કહેશે દુઃખાલય છે. એટલે ભગવાનના ધામમાં ન પહોંચી જઈએ ને ત્યાં સુધી આ હું વારંવાર કેમ રિપીટ કરું છું બધું કે આપણા માઇન્ડમાં રહે કે આપણે ભગવાનને ભજવાના છે, આપણે ભગવાનની ભક્તિ કરવાની છે.
તો બીજા બ્રહ્માંડો જે વૈકુંઠ લોકના જે બ્રહ્માંડો છે, ગોલોકના જે બ્રહ્માંડો જે છે, એમાં આપણે ઉચ્ચ ગતિ કરવાની છે. અને આપણે ભગવાન, અને આ કેવી રીતે થશે? આપણે ભગવાનની ભક્તિ કરીશું અને ભગવાન એ પણ સમજાવશે કે તું જો આ ભક્તિ કરવાનો અભ્યાસ કરીશ ને તો જ મારા ભગવાનના ધામને પામી શકીશ. એ અભ્યાસથી થશે. આપણે કેવું આપણા બાળકોને કહીએ ને કે ભાઈ પરીક્ષા હોય તો આ તું ભણ, તું ભણ, તું ભણ. તો એવી રીતે જ આપણે ભગવાનની ભક્તિમાં પણ લીન રહીશું ને, એનો અભ્યાસ કરશું, આપણે જાપ માળા કરશું, તો આપણું ધીરે ધીરે મન ભગવાનમાં લાગશે. તો આ રીતે આપણું આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત થઈને ભગવાને કીધું છે કે સંપૂર્ણ મારામાં લીન થા. અને ભૂતકાળમાં પણ ઘણા, તો આપણે આ જોઈએ કે ભગવાન અને આપણા વચ્ચે શું તફાવત છે. તો ભગવાનનું જે સ્વરૂપ જે છે એ કાયમી છે, આપણું સ્વરૂપ કામ ચલાવ છે. તો ભગવાનનું સ્વરૂપ જે છે એ નવ યૌવાન જેવું છે કે ભગવાન 80-85 વર્ષના હતા. યુદ્ધ જ્યારે કર્યું ત્યારે પણ ભગવાન જે છે 17-18 વર્ષના જે યુવાન છોકરાઓ હોય ને એવું એમનું રૂપ હતું. નવ યૌવન કહેવાય એને, કે યુવાન તરુણ જેવા પ્રફુલ્લિત, અને એ બી પાછા પ્રફુલ્લિત ભગવાન, એવું પ્રફુલ્લિત રૂપ હતું. અને જે આપણે માનવો જે છીએ એ કેવું છે, આપણું સ્વરૂપ કામ ચલાવ. આપણે આજે આપણો અત્યારનો ફોટો જુઓ અને બીજા 5 વર્ષ પછી તમે જોશો તો એ પણ અલગ દેખાશે. એ પછી બીજાના પછી 5 વર્ષ પછીના 15-10 વર્ષ પછી જોશો તો પણ આપણો ફોટો પાછો અલગ હશે. તો એવી રીતે આ આપણું જે સ્વરૂપ જે છે એ નાશવંત છે. આપણો જે શરીર જે છે એ વિનાશ થાય છે ને પાછું નવું શરીર મળે છે. તો આ રીતે આપણે જે દેહાંતર કરતા રહીએ છીએ. પરંતુ ભગવાન કેવા છે કે ભગવાનનું સ્વરૂપ કાયમી છે. જે આધ્યાત્મિક જગત છે એનો કોઈ દિવસ વિનાશ થતો નથી કે નાશ થતો નથી. ભગવાનનું શરીર આધ્યાત્મિક છે, આપણું શરીર ભૌતિક છે. તો આપણું શરીર પંચ મહાભૂતોમાંથી બનેલું છે, પરંતુ ભગવાનનું જે શરીર છે એમને આત્મા ને એમની ઇન્દ્રિયો ને બધું એક જ છે. એમનું શરીર જે છે એ દિવ્ય જે છે, આ દિવ્ય છે, આધ્યાત્મિક છે. ભગવાન એમની ઇન્દ્રિયોથી કોઈ પણ ઇન્દ્રિયોથી કંઈ પણ કરી શકે ભગવાન. અને ભગવાનને જો આપણે યાદ કરીએ ને અને એકદમ શરણાગતિથી યાદ કરીએ તો ભગવાન એમના ધામમાં બેઠેલા હોય ને તોય દોડીને આપણી પાસે આવી બી શકે. એટલે એટલી શક્તિ ભગવાન ખાલી, અને આ જે સૃષ્ટિનું સર્જન જે છે એ ભગવાને ખાલી એમના દ્રષ્ટિપાત કરીને કરેલું છે. આ ભૌતિક જગતનું જે સર્જન છે એ. તો એવી રીતે આપણું શરીર છે પંચ મહાભૂતોનું બનેલું છે અને પંચ મહાભૂતમાં ભળી જવાનું છે. એવી રીતે પછી જે તો ભગવાનનું રૂપ કેવું છે કે કંદર્પકોટિકમનીય વિશેષ શોભમ ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. એટલે હજારો કામદેવને બીજાને, કામદેવ જે છે બીજાને મોહિત કરે, પણ હજારો કામદેવને પણ મોહિત કરે એવું એમનું સ્વરૂપ છે ભગવાનનું. પછી જ એક છે કે એમના શરીર અને આત્મા વચ્ચે કોઈ તફાવત નથી. તો આપણું શરીર જે છે આત્માથી અલગ છે. આપણે જ્યારે મનુષ્યનું મૃત્યુ થાય તો કેવું તરત જ પછી ડીકમ્પોઝિશન ચાલુ થઈ જાય છે કે ભાઈ હાથ પગ બધા આપણા જે શરીરના જે અંગો છે એ બધા કડક થવા લાગે અને 2 કલાકમાં તો કેવું કાળો થઈ જાય. એવી રીતે એટલે ભગવાનના શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી. તો આ રીતે, અને ભગવાન કેવું છે કે તેમના શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી ને એમનું નામ, ગુણ, રૂપ, લીલા, એમના ધામ, એમાં કોઈ તફાવત નથી. આપણે જો ભગવાનનું આપણી જીભ ઉપર જો ભગવાનનું નામ આવશે તો આપણે ભગવાનના જેવા ગુણોને આપણે ડેવલપ કરી શકીશું. પછી ભગવાન નું જે કૃષ્ણ માયાના નિયંત્રક છે, આપણે માયા દ્વારા નિયંત્રિત છીએ. આપણે વાત થઈ ને કે ભાઈ અર્જુનને યોગ માયામાં નાખેલું, એટલે ભગવાન જે છે એમને યોગ માયા દ્વારા એ આવરણમાં રહે છે. અને ભગવાન બધાની સામે પ્રગટ થતા નથી, એ પણ આગળ ભગવાન કહેશે. અને જે કૃષ્ણ છે એ માયાના નિયંત્રક છે. આપણે હમણાં જોયું ને કે પ્રકૃતિ સ્વામ અધિષ્ઠાય, પ્રકૃતિ અને હું આત્મ માયા સંભવામી આત્મ માયા, અને પ્રકૃતિનો હું અધિષ્ઠાતા છું. આપણે હમણાં જ શ્લોકમાં જોયું. તો એવી રીતે ભગવાન છે એ આખી જે જગત છે, જે વિશ્વ છે એના નિયંત્રક છે, માયાના નિયંત્રક છે. આપણે માયા દ્વારા નિયંત્રિત છીએ. આપણે બધા મોહ માયામાં છીએ અને પ્રકૃતિના ગુણો દ્વારા આપણે બદ્ધ થયેલા છીએ અને એ દ્વારા આપણે કાર્ય કરતા હોઈએ છીએ, આપણા કર્મો કરતા હોઈએ છીએ.
તો આ રીતે ભગવાન અને આપણા વચ્ચે આટલો તફાવત છે. પછી જે 11મો શ્લોક છે, યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ તથૈવ ભજામ્યહમ મમ વર્તમાનુવર્તન્તે મનુષ્યા પાર્થ સર્વશઃ. જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું. હે પાર્થ, સર્વ મનુષ્યો મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરે છે. જો હવે યે યથા મામ ભગવાને કીધું કે જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું. આ ભગવાનના શબ્દો છે. તો આપણે પણ ભગવાનને શરણાગત થવાનું છે. આપણે ભગવાનને ભોગ ધરાવવાનો છે, ભગવાનને પ્રસાદ ધરાવવાનો છે, પ્રસાદનું ભોજન લેવાનું છે. એ પછી આપણે ભગવાનના માટે થઈને ભગવાનની સેવા અર્ચના બધું કરો. આપણે આગળ જોઈએ કે સેવા અર્ચનાના પણ આપણે આગળ પ્રકાર જોઈશું આજે. તો આ રીતે ભગવાન આપણને સમજાવી રહ્યા છે કે હું એ રીતે એમને ફળ આપું છું. તો હે પાર્થ, અહીંયા પાર્થ કીધો. પાર્થ એટલે પૃથા પુત્ર. પૃથા એટલે કુંતી માત્રાના પુત્ર. તો સર્વ મનુષ્યો મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરે છે. અને આપણે જે જોયું હતું કે ભાઈ જે મહાપુરુષો આચરણ કરે એ રીતે હવે આપણે ઘરમાં બી જોયેલા કે ભાઈ આપણે જે માતા પિતા જે કરે એ આપણા બાળકો એવું અનુકરણ કરતા હોય છે. તો એ રીતે ભગવાને અહીંયા દાખલો બેસાડ્યો છે એમનો પોતાનો, કે હું જે રીતે મને શરણાગત થાય છે અને ભગવાને ભગવદ્ ગીતામાં એ ઘણા એવા દાખલા આપ્યા છે. એમને પોતે એ કરીને બતાવ્યું છે. અને એ જે ગુરુકુળમાં જ્યારે ભગવાનને તો કઈ એવા જ્ઞાનની જરૂર હતી જ નહીં, પણ તે છતાં પણ જે વૃંદાવનમાં જ્યારે જન્મ થયો એ પછી ભગવાન ગુરુકુળમાં રહી અને ગુરુ પાસેથી જ્ઞાન પણ લીધું છે. ભગવાનને તો જરૂર હતી જ નહીં, પણ એવા એવા ઘણા દાખલાઓ ભગવાને એમની બેસાડ્યા છે કે જે મહાપુરુષ આચરણ કરે એ પાછળ આવનારી પેઢીઓ કરવાની છે. તો આ રીતે ભગવાનની જે માયા છે, ભગવાન કહે છે કે જે રીતે મને શરણાગત થાય છે તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું. તો આ જે ભગવાનની જે સેવા અર્ચના થઈ રહી છે, ભગવાનને નવડાવી રહ્યા છે યશોદા માતા અને બધા જે એમના પાર્ષદો જે છે બધા, એ પછી જે ગાય જે છે એ પણ ભગવાનના ચરણોમાં આવીને બેસેલી છે. કેટલું સુંદર મનોહર આ જે બધા ચિત્રો જે છે ને એ પ્રભુપાદ જે જ્યારે શરૂઆતમાં જ્યારે એમને ઇસ્કોનની સ્થાપના કરીને ત્યારે એમના ભક્તો પાસે ડ્રોઈંગ કરાવેલું છે. ત્યારે તો એમના ભક્તો તો ઓલા જે પાશ્ચાત્ય દેશોમાં એટલે ફોરેન કન્ટ્રીઝના હતા, પરંતુ એ પ્રભુપાદ જે છે ને વર્ણન કરતા અને એ વર્ણન કરતા અને તેઓ ચિત્રો દોરતા અને એટલા અદ્ભુત ચિત્રો, આપણને એટલા ભાવ આવે આ ચિત્રોમાં અને ભગવાનને આમ ભજવાનું આપણને મન થઈ જાય એવા ચિત્રો છે. અને અત્યારે તો આ એકેડેમી ચાલી રહી છે કે જ્યાં આવા ભગવાનના જે ચિત્રો જે છે એ બનાવવામાં આવતા હોય છે. તો આ રીતે ભગવાનના ભક્તોએ દોરેલા આ ચિત્રો છે અને એટલું સરસ વર્ણન કરી અને પ્રભુપાદે બધા ચિત્રો દોરાવેલા છે. ખાલી વર્ણન કરતા પ્રભુપાદ અને ચિત્રો ભક્તો કરતા. તો આ રીતે અહીંયા પછી હવે અહીંયા જે આ શિશુપાલનો વધ કર્યો છે ભગવાને, અને શિશુપાલનું મસ્તક જે છે ભગવાનના ચરણોમાં આવીને પડ્યું અને ભગવાને શિશુપાલની કથા પણ બધાને ખબર હશે કે ભગવાનને એને 100 ગાળો આપી અને ભગવાને 101મી ગાળ જે જ્યારે બોલે છે ત્યારે શિશુપાલનો વધ કરે છે ભગવાન અને એને મુક્તિ આપે છે. ત્યારે એટલે આ જ્યારે ભગવાન જ્યારે અવતર્યા ને ત્યારે ભગવાનનો વિરોધ કરવા વાળા ત્યારે પણ હતા અને અત્યારે કળિયુગમાં પણ છે. એટલે એવું નહીં માનવાનું કે ત્યારે પણ ભગવાન અવતર્યા ત્યારે પણ કોઈ ભગવાનનો વિરોધ નહોતું કરતું. એટલે ત્યારે પણ લોકો એવા સમજી નતા શક્યા કે આ ભગવાન છે. એટલે અમુક જ લોકો એવા હતા કે જે સમજી શક્યા હતા કે આ ભગવાન છે. એ પછી છે કે આ ફળવાળી છે તો ફળનો જે ટોપલો જે છે એનો ખાલી કરી નાખે છે. ફળવાળી રોજ મહેનત કરે આવી અને ભગવાનના ઘર પાસે ફળ વેચવા આવે અને રોજ ભગવાન જુએ કે આ કેટલી મહેનત કરી રહી છે. અને એ પછી એક દિવસ એવું કરે છે કે ભગવાન બધા ફ્રૂટ લઈ લે છે અને એ ટોપલો લઈને જ્યારે ખાલી ટોપલો લઈને જતી હોય છે ફળવાળી, તો એ ત્યારે હીરા અને ઝવેરાતથી એમનો ટોપલો ભરી દે છે. તો આ રીતે જે ભગવાન છે ગોપ બાળકોને તો સાખ્ય ભાવમાં એટલો બધો આનંદ આપ્યો છે ભગવાને. એ કેવા પુણ્યાત્માઓ હશે કે ભગવાન સાથે રહેવાનો મોકો મળ્યો છે. એ વિચારો
તો આપણે તો કેટલું હજી તો કરવાનું બાકી છે ને, આપણા તો કેટલા જન્મો પછી આપણે ત્યાં પહોંચી શકીશું ભગવાન પાસે શું ખબર. એટલે આ જન્મમાં જ આપણે સુધરી જવાનું છે. અને આ જે ગોપ બાળકો છે એમને પણ ભગવાન આનંદ આપે છે, અને ગોપ બાળકોની સાથે એવો સાખ્ય ભાવ ભગવાને કરેલો છે કે હરે કૃષ્ણ. ઓકે, તો આ રીતે ભગવાન જે છે જેવી રીતે શરણાગત થાય છે એ રીતે ભગવાન બધાને ફળ આપતા હોય છે. તો ભગવાનને શરણાગત કેવી રીતે થવું, તો એ આના તબક્કા અહીંયા બતાવેલા છે. તો એક આપણે આ જે ઇસ્કોન સંપ્રદાયનો એક ભક્તિ રસામૃત સિંધુ કરીને આ એક ગ્રંથ છે જે રૂપ ગોસ્વામીએ લખેલો છે, અને એમાં રૂપ ગોસ્વામીએ ભક્તિ રસામૃત ભક્તિનું આખું સાયન્સ વિજ્ઞાન એમાં બતાવેલું છે. તો આદૌ શ્રદ્ધા તતઃ સાધુ સંગોથ ભજન ક્રિયા તતો નર્થ નિવૃત્તિ સ્યાત તતો નિષ્ઠા રુચિસ્તત અથા શક્તિસ્તતો ભાવસ્તતઃ પ્રેમાભ્યુદંચતિ સાધકાનામ અયમ પ્રેમણ પ્રાદુર્ભાવે ભવેત ક્રમ. તો આદૌ શ્રદ્ધા, તો પહેલા શું આવે? શ્રદ્ધા. જો આપણામાં થોડી શ્રદ્ધા હશે, તમારામાં થોડી શ્રદ્ધા હતી, તો તમને આ જે મેસેજ આવ્યો એમાં તમને એમ થયું કે લાવ હું રજીસ્ટ્રેશન કરાવું, હું ભગવદ્ ગીતાને સમજું, એ પછી તમે જોઈન્ટ થાવ છો, અહીંયા રોજ કનેક્ટ થાવ છો 4 વાગે, તો એ તમારી શ્રદ્ધા એમાં વધી. એ એટલે શ્રદ્ધા મેઇન, ભગવાનને ભજવામાં પહેલા શ્રદ્ધા જોઈએ. તો આપણે આ જે ભગવાનનું જ્ઞાન છે એના પર જો સંશય કરશું તો શ્રદ્ધા ડેવલપ થશે નહીં. એ પછી કે છે કે સાધુ સંગ, ભક્તો સાથે સંગત કરવી. તો ભક્તોની સાથે સંગત કરવાથી શું થાય? આપણી શ્રદ્ધા ડેવલપ થાય. અત્યારે આપણે જે કરી રહ્યા છીએ, મને તમારો સાથ મળ્યો, તમને મારો સાથ મળ્યો, અને આપણે જે આ જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છીએ, તો આપણે શું કરી રહ્યા છીએ? સાધુ સંગ, આપણે ભક્તો સાથે સંગત કરી રહ્યા છીએ, અને આપણે ભજન ક્રિયા, આ જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છીએ, ભક્તિમય સેવા કરી રહ્યા છીએ. અને આ બધું આપણામાં શું આવે? આજે તમે ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈ રહ્યા છો, એ તમારું શેમાં? અકર્મમાં ગણાશે. પછી છે અનર્થ નિવૃત્તિ, અનિચ્છનીય જોડાણો ઘટવા. તો જો આપણે સાધુ સંગ કરશું, આપણે ભક્તોની સંગત કરશું, તો આપણામાં શું છે? અનર્થ નિવૃત્તિ. તો અનર્થ નિવૃત્તિ એટલે કે આપણા કલ્મશ જે છે એ બધા દૂર થશે. તો કલ્મશ, આપણને ઘણીવાર આપણે અરીસા સામે ઉભા રહીએ તો આપણને એમ થાય કે આપણે તો કેટલા સારા છીએ, પણ આપણને અજાણતા પણ ઘણીવાર આપણે એવા અનર્થ કરી નાખતા હોઈએ છીએ કે આપણને કદાચ ખબર પણ ન હોય. આપણે ઘણીવાર મન વિચાર અને વાણીથી આપણે ઘણા એવા કર્મો કરતા હોઈએ કે આપણને ખબર નથી પડતી કે આ આપણે કરી રહ્યા છીએ. પરંતુ જો આપણે આવી રીતે શ્રદ્ધા ડેવલપ કરી અને ભક્તોની સંગત કરશું, ભજન ક્રિયા કરશું, આવી રીતે જ્ઞાનની ચર્ચા કરશું, ભગવદ્ ગીતા વાંચશું, ભાગવતમ વાંચશું, તો આપણી આ જે અનર્થ નિવૃત્તિ છે એ ધીરે ધીરે એના જે જોડાણ છે એ ઘટતું જશે. અને એ પછી શું થશે? આપણામાં નિષ્ઠા એટલે કે સ્થિરતા આવશે. અને એ નિષ્ઠા આવશે તો આપણે તમારામાં નિષ્ઠા એટલે કે તમને એમ થાય કે ભાઈ હવે 4 વાગ્યા મારે આ ક્લાસમાં જોઈન થવાનું છે, એટલે આ એક નિષ્ઠા કહેવાય, તમારી સ્થિરતા કહેવાય કે હા ચલો 4 વાગ્યા મારે જોઈન થવાનું છે. તો કદાચ ગૃહિણીઓને જે બી જે હશે, તો ઘરમાં કદાચ એવું બી બને કે તમે સવારની કે સાંજની રસોઈ માટેની થોડી તૈયારી પણ કરી હશે, અને એ તમારી એક નિષ્ઠા કે ભાઈ નહીં, આ મારે જ્ઞાન લેવું જ છે મારે, એટલા માટે થઈને તમે થોડુંક એ કામ સવારે વધારે કરી લો અને એ રીતે તમે અહીંયા જોઈન થાવ, તો એ તમારી નિષ્ઠા કહેવાય. ભાઈઓ જે છે તો એ ઓફિસમાં હશે કે કોઈ જગ્યાએ અલગ જગ્યાએથી જોઈન થતા હશે કે સાંભળતા હશે, તો આ એક નિષ્ઠા કહેવાય કે નહીં, આ મારે જ્ઞાન લેવું જ છે. તો આ જે સ્થિરતા છે એ શેનાથી આવે? એક શ્રદ્ધા ડેવલપ થાય, આપણે ભક્તો સાથેની સંગત કરીએ તો આપણી આ જે અનર્થ નિવૃત્તિ અને આ જે ઓછું થાય એ પછી આપણામાં નિષ્ઠા આવે. એ પછી શું થાય? રુચિ, આપણને રુચિ આવે ભગવાનના કામમાં, સ્વાદ આવે, આસક્તિ, અને એ સ્વાદ આવે એ પછી આપણને આસક્તિ થાય ભગવાનનું કામ કરવાની. હવે આપણે જો આજથી જપમાળા કરવાની છે, પછી ધીરે ધીરે આપણે જેમ જેમ જપમાળા કરશું, એ પછી તમને ઘરે ટાઈમ મળે તો તમે જપમાળા 1 થતી હોય તો 2 કરો, કોઈ વાર 3 કરો. તો એ રીતે તમારામાં જેમ જેમ જપમાળા કરશું ને એમ તમને આસક્તિ થશે ભગવાનના કામમાં, તમને ફરક લાગશે અંદરથી. તો એ આસક્તિ થાય તમારામાં, એ પછી તમને ભાવ આવે, ભગવાન તરફનો ભાવ,
અને આપણે આ જે ભગવાનનું જે ભોગ ધરાવવાનો છે કે જે આપણે સેવા અર્ચના કરીએ છીએ તો એ કોના માટે કરીએ છીએ? એકચ્યુઅલી તો આપણે આપણા માટે કરીએ છીએ. ભગવાનને તો કઈ જરૂર નથી. ભગવાન કહેતા નથી કે તું મારા માટે કર. ભગવાનને તો કોઈ જરૂર નથી. આપણે આપણા માટે કરવાનું છે. અને એ ભાવ આવે એ પછી આપણને કૃષ્ણ માટે શુદ્ધ પ્રેમ જે ભાવ જે છે એ ઉત્પન્ન થાય. તો આ એક ભક્તિ સેવાના એક પગથિયા બતાવેલા છે અહીંયા કે આપણે ભક્તિમાં આગળ જવું હોય તો પહેલા તો આપણે શું કરવું પડે? શ્રદ્ધા ડેવલપ કરવી પડે, પછી ભક્તોનો સંગ કરવો પડે, ભજન ક્રિયા કરવી પડે. તો આ રીતે અને એક આ જે નવધા ભક્તિ જે છે એના એક પગથિયા છે નવધા ભક્તિ. તો નવધા ભક્તિમાં શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સાખ્યમ આત્મનિવેદનમ. આ શ્લોક છે એ આ નવધા ભક્તિના પ્રકાર છે. અને નવધા ભક્તિમાં જો પહેલું પગથિયું આવે તો એ શ્રવણમ. શ્રવણમ એટલે સાંભળવું. પછી આવે છે કીર્તનમ. કીર્તનમ એટલે આપણે જે જપ કરશું એને કીર્તન કહેવાય. આપણે જો શાંતિથી જપ કરીએ, મનમાં બોલીને કરીએ એને જપ કહેવાય. અને મોટેથી બોલીને કરીએ તો એને કીર્તન થઈ ગયું કહેવાય. તો આ કીર્તન આપણે એકચ્યુઅલી મોટેથી બોલીને આપણને કાનને સંભળાય ને એવી રીતે જપ કરવા જોઈએ. તો એ જપ કરીએ તો એ જો આપણે જ્યાં પણ જપ કરતા હોઈએ અને એ રૂમમાં કે ક્યાંય બી જ્યાં બેઠા હોઈએ એક ત્યાં નાની કીડી પણ હોય ને ફરતી હોય ને તો એનું પણ ભલું થાય છે. કે જે આજુબાજુમાં આપણા ઘરમાં પણ કોઈ સાંભળતું હોય તો એનું પણ ભલું થાય છે. તો આ રીતે મોટેથી બોલીને આપણે જપ કરવા જોઈએ તો એને કીર્તન કહેવાય. એ પછી સ્મરણમ. તો સ્મરણમ જે છે એ પણ આપણે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. ચરણ કમળની સેવા એટલે ભગવાનના ચરણ કમળની સેવા કરવી જોઈએ. અર્ચનમ, પ્રાર્થના, વંદનમ, દાસ્યમ, સાખ્યમ ને આત્મનિવેદમ. તો આ જે બધા જે છે એ પગથિયા છે. ઓકે, તો હવે આમાં કોણ કહેશે કે શ્રવણમમાં આ જે ફોટો છે શ્રવણમ તો એમાં કોણ બતાવેલું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શ્રવણમમાં કોણ છે? હરે કૃષ્ણ. જે નવા પાર્ટિસિપન્ટ છે એને ક્યાંય ખબર છે? હરે કૃષ્ણ. ઓકે, રિપીટર્સ બોલો. હા બોલો. યસ માતાજી. હરે કૃષ્ણ. આપણો ટાઈમ જઈ રહ્યો છે, થોડું લેટ થઈ જશે પછી. માતાજી હરે કૃષ્ણ માતાજી. આ અર્જુનજી છે ઈ શ્રવણમ એટલે ઈ સાંભળે છે? ના ના, બીજું કોઈને કઈ કેવું છે? અમરીશ મહારાજ. નહીં, અમરીશ મહારાજ પણ નથી. ઓકે, નવા પાર્ટિસિપન્ટ્સ માંથી કોઈ બોલો. હરે કૃષ્ણ. ઓકે, તો આજે શ્રવણમમાં જે છે એ પરીક્ષિત મહારાજ છે અને સુખદેવજી એમને જ્ઞાન આપી રહ્યા છે. તો શ્રવણમ એટલે પરીક્ષિત મહારાજે જ્યારે તક્ષક મહારાજ જે તક્ષક નાગ જે આવીને કરડવાનો હતો ને એમનું 7 દિવસમાં મૃત્યુ થવાનું હતું એટલે એમને સુખદેવજીને પ્રાર્થના કરી કે મને તમે ભગવાન આ ભક્તિનું સાયન્સ જે છે એમનું ભગવાનની લીલાઓનું ગુણ વર્ણન બધું કરો. અને એ પછી જે ભાગવતમનું પાન કરાવે છે પરીક્ષિત મહારાજને. એટલે આ શ્રવણમ જે છે, શ્રવણમ એટલે કે સાંભળવું. અને આ જે મેઇન પહેલું પગથિયું છે ભક્તિ, નવધા ભક્તિનું મુખ્ય પગથિયું શું છે? શ્રવણમ. આપણે જેટલું ભગવાનના વિષયમાં આપણે સાંભળીશું, એમની લીલાઓનું વર્ણન આપણે સાંભળીશું તો આપણામાં ભગવાન તરફ આપણો ભાવ વધતો જશે. અને એ ભાવ વધશે તો આપણે ભગવાનની સેવા તરફ આગળ આવીશું અને એ સેવા કરીશું તો એ પછી આપણો ભગવાન સાથેનો આપણો સંબંધ જોડાશે અને જે સંબંધ છે એ ગાઢ થતો જશે ભગવાન સાથે. એટલા માટે આપણે ભગવાનની સેવા કરવાની છે. આપણે ભગવાનના સેવકો છીએ. તો આમાંથી કોઈ પણ રીતે તમે ભગવાનને ભજી શકો છો, ભગવાનની સેવા કરી શકો છો. તો આ એક પગથિયા છે. તો શ્રવણમ જે છે એમાં પહેલું પગથિયું શ્રવણમ છે. કીર્તનમમાં મીરાબાઈ છે. મીરાબાઈએ કીર્તન કરીને ભગવાનને ભજ્યા હતા અને ભગવાનને પામ્યા હતા. એ પછી આવે છે સ્મરણમ. તો સ્મરણમમાં જે હરિદાસ ઠાકુર જે છે અત્યારે પણ ઇસ્કોન મંદિરોમાં હરિદાસ ઠાકોરનું જ્યારે બી આરતી પતે ને એ પછી એમનું નામ લેવાતું હોય છે. ખૂબ મોટા ભક્ત છે, શુદ્ધ ભક્ત. એ પછી પાદ સેવનમ.
તો પાદ સેવનમમાં કોણ છે? હરે કૃષ્ણ. પાદ સેવનમમાં તો લક્ષ્મીજી. યસ, લક્ષ્મીજી. ઓકે, તો પાદ સેવનમમાં લક્ષ્મીજીએ ભગવાનની પાદ સેવનમની સેવા સ્વીકારેલી છે. એટલે જ્યારે પણ ભગવાનનું જ્યારથી જે ઉત્પન્ન થયા અને ભગવાનનો જન્મ ને બધું થયું, આદિકાળથી ભગવાને એક દિવસ એવો નથી જતો કે લક્ષ્મીજી છે એ સેવા નથી કરતા એ રીતે. તો એ પછી અર્ચનમ, તો અર્ચનમમાં આવે છે પૃથુ મહારાજ છે, પછી વંદનમમાં પ્રહલાદ મહારાજ છે, દાસ્યમમાં હનુમાનજી છે, એ પછી સાખ્યમમાં કોણ છે? હરે કૃષ્ણ. અર્જુન. યસ, અર્જુન. ઓકે, ગુડ, સરસ. અને આત્મનિવેદનમાં ખબર છે કોઈને? આત્મનિવેદન જેને પૃથ્વીનું એટલે 3 પગલામાં બાંધી લીધેલું, કોઈને યાદ છે નામ? 3 પગલામાં બધું. યસ, ઓકે. ખૂબ સરસ, ખૂબ સરસ. હા, તો જો આવી થોડી હિન્ટ મળે તો આપણે સરસ ઇન્ટરેક્શન. ઓકે, તો આત્મનિવેદનમાં બલિરાજા આવે અને એ રીતે ભગવાનને એ ભજેલા હતા. અને તો આ રીતે 9ધા ભક્તિના પ્રકાર છે જેનાથી ભગવાનને પામી શકાય છે. તો આ જે મીરાબાઈનો આપણે એક દાખલો જોઈએ ને, તો મીરાબાઈ જે છે ને, એકવાર એવું થાય છે કે વૃંદાવનમાં એક સંતને મળવા માટે જાય છે. તો સંતને જ્યારે મળવા માટે જાય છે ત્યારે સંત ને પેલા ઓલું કેણ મોકલાવે ને અંદર કે ભાઈ મીરાબાઈ આવ્યા છે મળવા માટે. તો સંત જે છે એક ચિઠ્ઠી લખીને મોકલાવે છે બહાર પેલા તો કે ભાઈ હું કોઈ સ્ત્રીને મળતો નથી. તો જે મીરાબાઈ જે છે એ પાછું ચિઠ્ઠી લખી અને અંદર મોકલાવે છે કે ભાઈ હું કૃષ્ણ સિવાય કોઈ પુરુષને જાણતી નથી. એટલે જે સંત છે એની આંખો ખુલે છે કે ભાઈ આ તો ભગવાનના ભક્ત છે. અને એ પછી દોડતા સંત જે છે એ મીરાબાઈને મળવા માટે આવે છે. તો આ રીતે એક મીરાબાઈએ પણ ખૂબ સરસ, એટલે આવા જે ભક્તો જે થઈ ગયા ને એમને આ ભક્તોને આત્મ સાક્ષાત્કાર થયેલા છે બધાને. પરીક્ષિત મહારાજ છે, મીરાબાઈ છે, ઇવન આપણા નરસિંહ મહેતા જે છે એમને. તો આવા બધા ભક્તો કોણ હતા? એમને ભગવાનનો સાક્ષાત્કાર કરેલો છે, કે જેને ખબર છે કે ભગવાન છે. અને આવા ભક્તો જે છે એમના ઉદાહરણ રૂપ પરથી બી આપણે સમજવું જોઈએ કે આપણે પણ ભગવાનની ભક્તિ કરવી જોઈએ અને ભગવાનના ધામને પામવું જોઈએ. તો આ જગતમાં મનુષ્યો સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે અને તેથી તેઓ દેવોને પૂજે છે. નિસંદેહ આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. હવે આપણે અહીંયા એક જુએ, ભગવાને શું કીધું કે આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે અને સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે તેથી તેઓ દેવોને પૂજે છે. તો આ જે દેવતાઓ જે છે એ બધા એ ભગવાનના ભક્તો છે, ભગવાનના અને ઉચ્ચ જીવો છે. હવે આપણે તો ત્યાં સુધી તો પહોંચતા બહુ જ વાર લાગશે. અને આ જે દેવતાઓ જે છે ને એ આપણી જે જરૂરિયાતો છે ભૌતિક જગતની, આપણે ભૌતિક જગતમાં રહીએ છીએ તો આપણને શું ન જોઈએ? આપણને પૈસા જોઈએ, લક્ષ્મી જોઈએ, પછી સારું ફેમિલી જોઈએ, સારું ઘર જોઈએ, અને આપણી એવી કેટલી બધી ઈચ્છાઓ હોય કે જેની પૂર્તિ કરવા માટે આપણે દેવતાઓને પૂજતા હોય છે. પણ આ દેવતાઓ જે છે એ પણ ભગવાનના ભક્તો છે, પણ એ એટલા ઉચ્ચ કક્ષાએ પહોંચ્યા છે કે ભગવાને એમને આવી રીતે બધી મિનિસ્ટ્રીઓ આપેલી છે કે જેવી રીતે સૂર્યદેવ જે છે કે આપણને પ્રકાશ આપે છે, ચંદ્ર જે છે તો ચંદ્ર જે છે એમના પ્રકાશનું જે પ્રકાશ આવે છે તો આપણા માટે ધાન્ય, ફળ, ફ્રૂટ બધામાં રસ આવે છે અને એ રસ દ્વારા આપણને એનો સ્વાદ મળે છે. તો એ ચંદ્ર દેવતા જે છે એ એવી રીતે આપણને મળે, એટલે એવી રીતે આપણી સેવા કરી રહ્યા છે. પછી સૂર્યદેવ આપણને સૂર્યપ્રકાશ આપે છે. પછી આપણે જો લક્ષ્મી જોઈતી હોય તો આપણે લક્ષ્મીજીનું પૂજન કરીએ છીએ. પછી સ્વાસ્થ્ય જોઈતું હોય તો સૂર્યદેવનું યજન કરીએ છીએ. જ્ઞાન જોઈતું હોય તો સરસ્વતી, ગણપતિજીની આપણે સેવા કરીએ તો બુદ્ધિ મળે. તો આ રીતે જે દેવતાઓ જે છે એ આપણી જરૂરિયાતોની પૂર્તિ કરે છે. એટલે આપણે જે આ યજ્ઞો જે કીધા છે ભગવાને, તો એ આ બધી જે પૂર્તિઓ દેવતાઓ, હવે ઇન્દ્ર જે છે એ વરસાદનું નિયમન કરે છે.
એવી જ રીતે એટલે બધા અલગ અલગ દેવતાઓને આપણે જેમ કેવું કે વડાપ્રધાન હોય અને અલગ અલગ મિનિસ્ટ્રીઓ આપેલી છે, જેમ કે એગ્રીકલ્ચર મિનિસ્ટ્રી હોય કે પછી ફાઇનાન્સ મિનિસ્ટ્રી હોય, ડિફેન્સ હોય, એ પછી શિક્ષણ ખાતું હોય, હેલ્થ મિનિસ્ટ્રી હોય. તો એ રીતે જે અલગ અલગ મિનિસ્ટ્રીઓ કેવી રીતે વડાપ્રધાન અલગ અલગ નેતાઓને આપે, એવી રીતે બધી આ જે અલગ અલગ વ્યવસ્થાઓ જે છે એ બધી ભગવાને દેવતાઓને સોંપેલી છે. અને એ રીતે અને પણ આપણે જો ડાયરેક્ટ પ્રાઇમ મિનિસ્ટરનું જ કનેક્શન હોય તો આપણું કેવું સીધું કામ થઈ જાય. એવી રીતે આપણે કૃષ્ણને જો ભજીએ છીએ તો આપણું કામ સરળ થઈ જાય છે અને આપણે સનાતન ધામને પામી શકીએ છીએ. તો આ રીતે અને આ ભગવાને કીધું સકામ કર્મો એટલે કે આપણી જે શરીર માટેની જે ઈચ્છાઓ જે આપણે કરીએ છીએ એને સકામ કર્મ કહેવાય. કે જે શરીરના ભોગો ભોગવવા માટે આપણે જે ઈચ્છાઓ કરીએ એને સકામ કર્મો કહેવાય. તો એ જે સકામ કર્મોમાં આપણે સિદ્ધિ ઈચ્છીએ એટલે આપણે જે દેવતાઓને પૂજીએ છીએ તો આપણે શું કરવાનું છે, આપણે ઝાડને મૂળમાં પાણી આપવાનું છે. અહીંયા એક આપણે સિમ્પલ એક્ઝામ્પલ લઈએ તો આપણે ઝાડને મૂળમાં પાણી આપીએ તો કેવું એના પાંદડા કે ફળ ફ્રૂટને અલગ અલગ પાણી આપવાનું નથી રહેતું. આપણે સીધું ઝાડના મૂળને આપીએ તો એ પાંદડા અને ફળ ફ્રૂટ એમાં આવે અને એ રીતે ઝાડનું વૃદ્ધિ થાય. તો આપણે શું કરવાનું છે, આપણે ઝાડના મૂળને પાણી આપવાનું છે. અને જેવી રીતે પેટને ખોરાક આપીએ અને આપણા શરીરના અંગોને પોષણ મળે છે, આપણે કઈ હાથ પગ બધાને અલગ અલગ ખાવાનું આપવાનું નથી રહેતું. આપણે તો પેટને જ ભોજન આપીએ છીએ, પરંતુ એ પછી શક્તિ કેવી રીતે મળે છે, પેટ દ્વારા ઉદર દ્વારા આપણા અંગોને જે શક્તિ મળે છે. તો એ રીતે આપણે પણ જો કૃષ્ણને ભજીશું તો આપોઆપ આપણા જે પણ બધા જે કાર્યો છે એ સિદ્ધ થાય છે. પછી ભગવાન કહે છે ચાતુર્વણ્યમયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગશઃ તસ્ય કર્તારમ અભિમામ વિદ્ય કર્તારમ અવ્યયમ. તો ભગવાન કહે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્મ અનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે. જો કે હું આ વ્યવસ્થાનો સ્રષ્ટા છું, તેમ છતાં અધિકારી હોવાથી હું અકર્તા છું એમ તું જાણ. જો ભગવાને શું કીધું કે આ બધી વ્યવસ્થાઓ મેં જ કરેલી છે. પ્રકૃતિના 3 ગુણો અને એની સાથે સંકળાયેલા કર્મ અનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે. આપણે વાત થઈ હતી ને પહેલા પણ કે ભાઈ જે જાતિ ભેદ છૂત અછૂત એ બધા જે આપણે એ બધી મનુષ્યોની ઉપજ છે. ભગવાને ક્યાંય કીધું નથી કે આપણે છૂત અછૂત કરવાનું છે, કે ભગવાને ગુણો 3 ગુણો અને એના કર્મ અનુસાર ભગવાને આ બધી 4 વર્ણોની વ્યવસ્થા કરેલી છે. ભગવાને જ કહી દીધું છે કે આ વ્યવસ્થાનો હું સ્રષ્ટા છું અને અધિકારી હોવાથી હું અકર્તા છું. એટલે ભગવાનને આ કોઈ બંધનો લાગતા નથી, ભગવાનને કોઈ કર્મોના બંધન લાગતા નથી. ભગવાન અકર્તા છે. ભગવાન જે કંઈ પણ કરે છે એમને કોઈ બંધનો લાગતા નથી. એ બંધનો જે છે એ આપણા માટે છે. એ પછી ભગવાન કહે છે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. જો ભગવાન કેટલા દયાળુ છે. આપણે કંઈ બી કરીએ છીએ પણ અને ભગવાન આટલા દયાળુ આપણા માટે આટલી વ્યવસ્થા કરી છે. અને જો આજનો અધ્યાય સમજી અને આપણે ભગવાનના પ્રત્યે આપણને પ્રીતિ ન થાય ને તો આપણું જીવન વ્યર્થ કહેવાશે. તો હવે ભગવાન કહે છે કે મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. તો આપણે શું કરવાનું છે, ભગવાનની સેવા અર્ચના આ નવધા ભક્તિ દ્વારા આપણે કોઈ પણ પ્રકારે ભગવાનની સેવા કરી શકીએ છીએ. અને ભગવાનને કોઈ કર્મ પ્રભાવિત ભગવાનને કાંઈ કર્મ પ્રભાવિત કરતું નથી. આ જે કર્મના બંધનો છે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ એ આ ભૌતિક જગતનું જે છે, જરા એટલે ઘડપણ અને વ્યાધિ ખબર છે બધાને. તો એ બધું આપણને આપણા માટે જ છે. જે છે ભગવાનના ધામમાં ભગવાનનો વિનાશ પણ નથી થતો. ભગવાનને આ કોઈ કર્મના બંધનો નથી લાગતા કે કોઈ ગુણોના ભગવાન ને કોઈ ગુણો દ્વારા બદ્ધ થતા નથી. એટલે ભગવાનને નિર્ગુણ કયા છે. નિર્ગુણનો અર્થ અહીંયા બહુ સમજવાની જરૂર છે કે નિર્ગુણ ભગવાનને કેમ કીધા છે કે ભગવાનને કોઈ કર્મના અને ગુણોના બંધન લાગતા નથી. એકચ્યુઅલી જે પણ ગુણો છે કે જે પણ છે એ ભગવાનમાંથી જ આવેલું છે, પરંતુ ભગવાન એનાથી બંધાયેલા નથી. એ બધા જે બી વિષયો જે છે એ આપણને બધા લાગુ પડે છે. અને ભગવાન કહે છે કે મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. મને તમે જે પણ મારા માટે કરશો એની મને કોઈ ફળ તમારા તરફથી આશા નથી, પણ હું તમે જેટલા મને શરણાગત થશો એટલું હું તમને
ફળ આપીશ. કર્મની આંટી ઉટીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે, માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. આ જો અહીંયા આખો શ્લોક સરસ રીતે એવો સમજાય એવો ભગવાને કહેલો છે, અને આપણે આની ચર્ચા આપણે કાલના અધ્યાયમાં ખૂબ સરસ રીતે કરેલી હતી, તો આપણે બહુ ડિટેલમાં નહીં જઈએ, થોડો ટાઈમ પણ વધારે ગયો છે, આજે 5:45 થઈ ગયા છે, અને આ બધું સમજાવવામાં એકચ્યુઅલી મને એમ થાય કે હું તમને આપું ઘણું એવું, કઈ કોઈ વસ્તુ એવી સ્કીપ ન કરું કે તમને પછી મને એમ થાય કે હું આપું એમ. એટલા માટે આપણે થોડોક ટાઈમ પણ અહીંયા વધારે જઈ રહ્યો છે. ભગવાન કે છે જે મનુષ્યનો પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય છે તે પૂર્ણ જ્ઞાની છે એમ સમજાય છે. તેને સંતજનો એવો કરતા કહે છે કે જેણે પૂર્ણ જ્ઞાન રૂપી અગ્નિથી કર્મફળ બાળીને ભસ્મ કર્યા છે. એટલે આજે અહીંયા એવા મનુષ્યો હોય છે કે જેને આવા યજ્ઞો કરી અને કર્મફળને બાળી અને ભસ્મ કર્યા છે. એટલે આપણે પણ જો ભગવાન માટે કર્મ કરીશું તો આપણા પણ કર્મો, જે ખરાબ કર્મો જે છે એ આપણા બળતા રહેશે, અને આપણે આધ્યાત્મિકતા તરફ ઉપર આવતા રહીશું અને ભગવાનની ભક્તિમાં ધ્યાન કરતા રહીશું. પોતાના કર્મના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરીને સદા સંતુષ્ટ તથા સ્વતંત્ર રહી તે સર્વ પ્રકારના કાર્યોમાં પરોવાયેલો રહેવા છતાં કોઈ સકામ કર્મ કરતો નથી. તો ભક્તો કેવા હોય છે કે આપણે કાલે ભક્તિ વિનોદ ઠાકોરનું પણ આપણે એક્ઝામ્પલ જોયેલું કે એ કર્મ પણ કરતા, એટલે કે બેરિસ્ટર તરીકે કર્મ પણ કરતા હતા અને સાથે ભગવાનની ભક્તિ પણ કરતા હતા, પરંતુ કર્મનું જે ફળ છે એમાં આસક્તિ રાખવાની નથી. ભગવાનને તો ખબર જ છે કે આપણને કેટલું આપવું, શું આપવું, બધું ભગવાનને બધી જ આપણી જાણ હોય છે. એટલા માટે આપણે કોઈ આસક્તિ, એટલે કર્મના ફળમાં આસક્તિ રાખવાની નથી, અને ઓલવેઝ સદા સંતુષ્ટ અને સ્વતંત્ર સંતુષ્ટ રહેવાનું છે. જે મનુષ્ય અનાયાસે થતા લાભથી સંતુષ્ટ રહે છે, જે દ્વૈત ભાવથી રહિત છે તથા ઈર્ષા કરતો નથી, સફળતા તેમજ નિષ્ફળતા બંનેમાં સ્થિર રહે છે, તે કર્મ કરતો હોવા છતાં પણ કદાપી બદ્ધ થતો નથી. તો આપણે અહીંયા એક વસ્તુ અહીંયા સમજવાની છે કે જે બી કર્મ કરીએ એમાં આપણે સંતુષ્ટ રહેવાનું છે. આપણને ભગવાને જે પણ આપ્યું છે ને એમાં આપણે સંતુષ્ટ રહેવાનું છે. અને આ જે સંતુષ્ટિ કેવી રીતે આવશે કે આપણે આ ભગવાનમાં લીન થઈશું. આપણે જો ઇન્દ્રિય ભોગો, એને શરીરના ભોગો ભોગવવા માટે થઈ અને જે આપણી ઈચ્છાઓને જો કંટ્રોલમાં નહીં રાખીએ તો પછી આપણને નિષ્ફળતા મળશે. પરંતુ સફળતા નિષ્ફળતા બંનેમાં સ્થિર રહી અને કર્મ કરવાનું છે. ભગવાન જે પણ આપે, આપણને ઘણીવાર એવું લાગે કે આપણે કોઈ કાર્ય એટલી બધી મહેનત કરતા હોય પણ એ સફળ ન થતું હોય, પરંતુ એ આપણે કર્મ છોડવાનું નથી, આપણે કર્મ કરતા રહેવાનું છે. જ્યાં સુધી આપણને ફળ ન મળે ત્યાં, એટલે ફળની ઈચ્છા તો નહીં રાખવાની, પણ જ્યાં સુધી આપણને એમ લાગે કે ભાઈ આપણે ભગવાનને યાદ કરીને કર્મ કરવાના, તો ભગવાન આપણું બધું જ સારું કરે છે. અને જે આપણે બીજા અધ્યાયમાં પણ ભગવાને કીધેલું કે ભગવાનમાં જે બુદ્ધિ લગાવશે, ભગવાનમાં મન લગાવી અને જે ભગવાનમાં મન લગાવે છે ને મને શરણાગત થાય છે, એવી બુદ્ધિને હું સ્થિર મુનિ કીધા છે, ધીર મુનિ કીધો છે એ વ્યક્તિને, જે મનુષ્ય, એ આપણે બીજા અધ્યાયમાં પણ જોયેલું હતું. તો આ રીતે આપણા જે બી કર્મમાં આપણને સફળતા મળે, નિષ્ફળતા મળે, પણ આપણે સંતુષ્ટ રહેવાનું છે અને જે રીતે ભગવાન આપણને ડ્યુટીમાં મૂક્યા છે એ પ્રમાણે કર્મ કરતા રહેવાનું છે. તો જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે અને જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત થયેલો છે તે સંપૂર્ણપણે દિવ્યતામાં લીન થાય છે. તો ભગવાનના કામમાં આપણે જો આ પ્રકૃતિ, એકચ્યુઅલી આપણે પ્રકૃતિના ગુણો દ્વારા બદ્ધ થયેલા છે ને એ પ્રમાણે આપણે કર્મ કરતા હોઈએ છીએ, પણ આપણે જો ભગવાનના આ જ્ઞાનને લઈ અને પૂર્ણપણે જ્ઞાનમાં સ્થિત થઈશું તો આપણે દિવ્યતામાં લીન થઈ શકીએ છીએ. જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં પૂરેપૂરો તલ્લીન રહે છે તેને પોતાના આધ્યાત્મિક યોગદાનને કારણે અવશ્ય ભગવત ધામની પ્રાપ્તિ થાય છે, કારણ કે તેમાં હવન પણ બ્રહ્મ છે, અર્પિત આહુતિ પણ બ્રહ્મ રૂપે જ હોય છે. એટલે બ્રહ્મ એટલે આધ્યાત્મિક, બ્રહ્મ એટલે આધ્યાત્મિકતા. તો જે આપણે આત્મા છીએ તો આપણે આત્માનું સ્વરૂપ પણ કેવું છે? આધ્યાત્મિક છે. પરંતુ મોહ માયાના વડે ઢંકાઈ જવાથી એ આત્મા જે છે અને આ પ્રકૃતિના ગુણો વડે આપણે કાર્ય કરતા રહીએ છીએ. એટલે અને એ જે આત્મા જે છે એ પોષણ કેવી રીતે પામશે? આપણે જે કૃષ્ણ ભગવાનમાં લીન થઈશું, કૃષ્ણ ભાવનામૃતમાં, તો એ આત્મા જે છે એ પોષણ પામી અને પછી, અને અહીંયા કીધું છે કે ભગવાનના કર્મ જે પણ કરશું એને યજ્ઞ કીધો છે ભગવાને.
તો આપણે જે પણ યજ્ઞ કરશું, હવે આપણા દ્રવ્યમય યજ્ઞ હોય, પછી તપોમય યજ્ઞ હોય, એ પછી આપણા સ્વાધ્યાય યજ્ઞ હોય. દ્રવ્યમય યજ્ઞ એટલે કે આપણે કોઈને આપણે જે જરૂરિયાત વાળા હોય એને આપણે દાન કરીએ કે કોઈને આપણે મદદ કરીએ, તો આપણું જે દ્રવ્ય જે છે, ધન જે છે, એને આપણે સારા ઓલામાં કરીએ છીએ. પરંતુ આ બધા જે યજ્ઞો જે છે એ અજ્ઞાનમાં નથી કરવાના, પૂરેપૂરા જ્ઞાનમાં રહીને કરવાના છે. આગળ આપણને ભગવાન સમજાવશે કે ક્યાં દાન કરવું, કયા સમયે કરવું, કયા ટાઈમે કરવું, કઈ જગ્યાએ કરવું, એ બધું ભગવાન સમજાવશે. એટલે આ બધું આપણામાં અજ્ઞાન છે કે આપણે ક્યાં દાન કરીએ છીએ કે ક્યાં આપણે ઘણીવાર આપણે જરૂરિયાત વાળાને મદદ કરીએ, પણ પછી એ વસ્તુ જો આપણે દ્રવ્યનું દાન કરી નાખીએ, પણ એ પછી જો એ માણસ જે કોઈ ખોટા કામમાં યુઝ કરે છે, તો એ પાપમાં એ તો પડે જ છે, પણ સાથે સાથે આપણે પણ પડીએ છીએ. એટલે આ વસ્તુ ખૂબ જ જરૂરી છે કે દ્રવ્ય ક્યાં જવું જોઈએ આપણું, અને એ દાન ક્યાં જવું જોઈએ. તો દ્રવ્યમય યજ્ઞ એટલે આપણે કરીએ છીએ કે આપણે ભગવાનને પામવાના છે, આપણે સારા પુણ્ય કાર્યો કરવાના છીએ, એવું સમજીને આપણે કરતા હોઈએ છીએ. એ પછી તપોમય યજ્ઞ, તો તપોમય યજ્ઞમાં આપણે જે વ્રત તપો ને બધું કરીએ, કે ભાઈ ઘણા આપણે ચાતુર્માસ કરતા હોય છે કે ભગવાન માટે આપણે 11 નું વ્રત કરીએ, તો એ બધું આપણે તપોમય યજ્ઞ કહેવાય. એ પછી આવે સ્વાધ્યાય યજ્ઞ, તો આપણે સ્વાધ્યાય, આપણે ભગવદ્ ગીતા વાંચીએ, આપણે ભાગવતમ વાંચીએ, શ્રવણ કરીએ, ભગવાનની લીલાઓનું શ્રવણ કરીએ, તો એ સ્વાધ્યાય યજ્ઞ થયો. એ પછી આવે યોગ યજ્ઞ. તો એવા અલગ અલગ બધા યજ્ઞો કીધેલા છે ભગવદ્ ગીતામાં. પણ આપણે જો એ બધા યજ્ઞો અજ્ઞાનમાં રહીને કરશું, તો એ બધા આપણે ભૌતિક જગતમાં આ ગુણો દ્વારા બદ્ધ થઈને કરશું, તો એ પણ વ્યર્થ છે. એટલે આપણે બરાબર સમજી અને એ બધા યજ્ઞો કરવા જોઈએ. અલ્ટિમેટલી જે બી યજ્ઞો કરીએ છીએ એ બધા આપણે ભગવાનને પામવાના રસ્તા જ છે. પાપ કર્મ આપણા ઓછા થાય અને પુણ્ય વધે, એના માટે થઈને આપણે કરતા હોઈએ છીએ, પણ આપણે ઘણીવાર અજ્ઞાનમાં કરતા હોઈએ છીએ. તો એ બધું જ્ઞાન રાખી અને કરવાના છે. હવે કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોને સારી રીતે પૂજે છે, અને કેટલાક પરમ બ્રહ્મરૂપી અગ્નિમાં યજ્ઞ અર્પણ કરે છે. તો ઘણીવાર ઘણા એવા યજ્ઞો પણ કરાવતા હોય છે. અને આ બધા અલગ અલગ જે યજ્ઞોના પ્રકાર કીધા છે, અને અહીંયા કીધું છે મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા આત્મ સાક્ષાત પ્રાપ્ત કરવામાં રુચિ ધરાવતા બીજા લોકો બધી ઇન્દ્રિયો તથા પ્રાણવાયુના કાર્યોને સંયમિત, એટલે આ બધા યોગ અને ધ્યાન દ્વારા પણ યજ્ઞ કરતા હોય છે ભગવાનને પામવા માટેનો. તો આ બધા જે યજ્ઞો છે, તો એ અલ્ટિમેટલી શું છે કે ભગવાનને પામવાના રસ્તા જ છે, પણ એને જ્ઞાનમાં રહીને કરવાના છે. તો એ જ્ઞાન આપણને ક્યાંથી મળશે? આપણને શાસ્ત્રો દ્વારા મળશે. તો યજ્ઞના અર્થને જાણનારા આ સર્વ યજ્ઞ કરતાઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈ જાય છે, અને યજ્ઞોના ફળરૂપી અમૃતનું આસ્વાદન કરીને પરમ દિવ્ય આકાશ પ્રતિ આગળ વધે છે. ભગવાન અહીંયા કે છે, હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી, તો પછી બીજા જન્મમાં કેવી રીતે રહી શકે? જો આ જન્મમાં આપણે ભક્તિ નહીં કરીએ તો આપણે બીજા જન્મમાં પણ રહી શકીશું નહીં. બરાબર. જો આપણી પાસે સુખ આવે ને, તો સુખમાં એમ સમજવાનું કે ભગવાનની ભક્તિ વધારે કરવાની છે. આપણે આર્થિક જરૂરિયાત માટે આપણને મહેનત નથી કરવાની, એવી ભગવાન આપણને અનુકૂળતા કરી આપે છે. એટલે આપણે એમ સમજવાનું સુખ આવે તો કે આપણે જેટલું સુખ વધારે આવે એટલું આપણે ભગવાનની ભક્તિ વધારે કરવાની છે. દુઃખ આવે તો એમ સમજવાનું છે કે આપણને ભગવાને 100નો ઘા સુડીનો ઘા 100થી સર્યો છે, અને આપણને ભગવાને ઓછું દુઃખ આપ્યું છે, અને એ દુઃખમાં પણ આપણને ભક્તિ કરવાની જ છે. કોઈ પણ સ્થિતિમાં ભક્તિ કરવાની છે. પરંતુ આપણે ઘણીવાર જોઈએ છે કે ભાઈ ઘણા એવા બાળકો હોય છે કે જે નાનપણથી ગીતાના શ્લોક મોઢે કરતા હોય છે, એનો ભગવાનમાં જીવ હોય. તો એ કેમ હોય? કેમ કે એવા પૂર્વજન્મના એમના કર્મો હોય કે આપણને એમ અચરજ લાગે ઘણીવાર એવા બાળકોને જોઈએ કે ભાઈ આવા ગીતાના શ્લોકો કે આટલા કડકડાટ મોઢે બોલે છે, આવું કેવી રીતે થઈ શકતું હશે? પરંતુ આ બધું જે છે એ આ આપણા કર્મોના જે ફળ હોય કે જે કર્મ હોય એનું ઉપજ હોય છે. તો આપણે જે કર્મ કરીએ એ બહુ વિચારીને કર્મ કરવાના. અને ભગવાને કહ્યું કે સુખપૂર્વક જો આપણે ભક્તિમાં લીન નહીં થયું તો આપણે બીજા જન્મમાં પણ રહી શકીશું નહીં. તો આવા અનેક પ્રકારના યજ્ઞો વેદ સંબંધ છે, અને આ સર્વ વિવિધ પ્રકારના કર્મોમાંથી ઉદ્ભવે છે. તેમને આ પ્રમાણે જાણીને તું મુક્ત થઈ જઈશ. તો આ જે યજ્ઞો ને તપ યજ્ઞ પ્રકાર બધા જે ભગવાને કીધા છે,
તો એ અલ્ટિમેટલી ભગવાનને પામવાના રસ્તા જ છે, પરંતુ ભગવાને એ કીધું છે કે અજ્ઞાનમાં રહીને નહીં કરવાનું. હે શત્રુઓનું દમન કરનારા, દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. હે પાર્થ, અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં જ પરિણમે છે. અને ભગવાન કે છે સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર, તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને સેવા કર. તો આપણે આજે ગુરુઓ જે છે કે જેને આત્મ સાક્ષાત્કાર આત્મ જ્ઞાન થયેલું છે, તો એવા ગુરુઓને શરણે જઈ અને આપણે જ્ઞાન લેવું જોઈએ અને આવા યજ્ઞો કરવા જોઈએ, અને એ યજ્ઞ દ્વારા આપણે પણ સત્યનું દર્શન કરવું જોઈએ, એવો આ શ્લોકનો ભાવાર્થ છે. ને ભગવાન કે છે કે બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે, તોય તું જ્યારે દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈશ તો દુઃખોના સાગરને પાર કરી શકીશ. તો ભગવાન શું અહીંયા કે છે કે ગમે તેવો તું પાપી હોઈશ ને તો પણ આવા આ જ્ઞાન એટલે કે આ જે શાસ્ત્રોનું જ્ઞાન જે છે એની નૌકામાં સ્થિત થઈશ તો દુઃખોના સાગરને પાર કરી શકીશ. એટલે આપણે પણ શું કરવું જોઈએ? શાસ્ત્રો વાંચવા જોઈએ, ભગવદ્ ગીતા વાંચવી જોઈએ. હું વારંવાર તમને વિનંતી કરું છું કે ભગવદ્ ગીતા વાંચો, ભાગવતમ વાંચો. આપણે અત્યારે એવો ટાઈમ નથી કે આપણે એટલા વેદો અને પુરાણો ને એ બધું વાંચવા, અને આ ભગવદ્ ગીતા અને ભાગવતમ જે છે ને એ બધા વેદો અને શાસ્ત્રોનો સાર છે. ભગવદ્ ગીતાને તો શાસ્ત્રોનો રાજા કહેવામાં આવ્યો છે. તો આપણે અહીંયા ભગવાન કે છે, ભગવાન આ બધા ખુદ પોતે બોલેલા છે કે ભાઈ તું દુઃખોના સાગરને પાર કરી શકીશ. ભગવાન કે છે જેવી રીતે ભડકે બળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે, તેવી રીતે હે અર્જુન જ્ઞાન રૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી દે છે. તો આપણે પણ જ્ઞાન લેવું જોઈએ, પણ એ જ્ઞાન કેવી રીતે લેવું જોઈએ? જે મૂળભૂત પ્રમાણભૂત ગુરુ હોય એવા ગુરુ પાસેથી આપણે જ્ઞાન લેવું જોઈએ. અત્યારે તો આજકાલ બધા એવા ગુરુઓ બનીને બેઠા છે કે ભાઈ જ્યાંથી પ્રમાણભૂત આપણને જ્ઞાન મળી શકતું નથી. તો એવા ગુરુઓ પાસે જવું ન જોઈએ અને અંધશ્રદ્ધાના માર્ગે દોરાવું ન જોઈએ, અને આપણે પ્રમાણભૂત ગુરુ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે અને જેને પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે, તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે, અને તે પ્રાપ્ત કર્યા પછી તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે. જો આપણે જ્ઞાન લઈશું તો આપણને આધ્યાત્મિક શાંતિનો અનુભવ થશે. આપણે જેમ જેમ જપ માળા કરશું તેમ તેમ આપણે આગળ આધ્યાત્મિકતામાં જઈશું તો આપણને પણ આપણો પણ ઇન્ટરનલ પાવર વધશે, આપણને પણ શાંતિનો અનુભવ થાય છે. અજ્ઞાની તથા શ્રદ્ધાહીન મનુષ્યો પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે, તેઓ ભગવત ભાવના પામતા નથી, તેમનું પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં. જો ભગવાને શું કહી દીધું? ભગવાને આપણે તો અહીંયા છે ને બહુ હું ફાસ્ટ જઈ રહી છું, તમને એમ લાગશે કે હું ફાસ્ટ જઈ રહી છું, પણ આપણને એમ થાય કે તમે ધીરે ધીરે આ બધું જે પીડીએફ તમે ક્વિઝ ભરો ને તો આ બધું જ્ઞાન જે છે ને તમારું પાક્કું થતું જશે. આમાં પીડીએફ પણ આપેલી છે ક્વિઝમાં, તો એ બધું તમે ક્વિઝ ભરજો. અજ્ઞાની તથા શ્રદ્ધાવિહીન મનુષ્યો આ શાસ્ત્રોમાં સંદેહ કરે છે, એટલે કે શંકા કરે છે, તેઓ ભગવત ભાવના પામતા નથી. અને ભગવત આપણે શંકા કરીએ એટલે શું થાય કે શંકા કરીએ એટલે આપણામાં શ્રદ્ધા ડેવલપ થાય નહીં. શ્રદ્ધા ડેવલપ ન થાય એટલે આપણને સાધુ સંગ આપણે જે આગળ જે સ્ટેપ જોયા એ પ્રમાણે આપણે સાધુ સંગ ન કરીએ તો આપણને આપણામાં સ્થિરતા ન આવે, નિષ્ઠા ન આવે, અને એ પછી જે બધા પગથિયા જોયા એ રીતે આપણું જો એ પતન થાય અને આપણા આ લોકમાં પણ સુખ ન રહી શકીએ કે પરલોકમાં પણ સુખ ન મેળવી શકીએ. અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થાય છે તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. તો આજે અહીંયા છે શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર, શ્રી વાસાદી ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જપ કરો અને ખુશ રહો. તો આજનો અધ્યાય જે છે એ અહીંયા પૂરો થાય છે. હરે કૃષ્ણ સર્વેને. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. ઓકે, હરે કૃષ્ણ.